Hare Rama Rama Hare Shri Radha Goni ઇસ્કોન મહાવીર કહેવાય. તમારું ખૂબ સ્વાગત કરે છે લેવલ 2 ના 17મા અધ્યાય પાર્ટ 2 ના ક્લાસમાં. શરૂઆત કરી મંગલાચરણથી. ઓમ કૃષ્ણ કૃષ્ણ Hare Krishna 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 Hare Hare Rama Hare Krishna Hare Rama Krishna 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 મંગલાચરણથી શરૂઆત કરી. ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય શ્રીચૈતન્યમનોમસ્तं સર્વतं येन भूतले स्वयं रूपेण तदानीं वन्देऽहं श्रीगुरुं श्रीगुरुं वैष्णवं श्रीरूपं साग्रजातं सहगं માતાજી તમે મ્યુટ થઈ ગયા. હરે કૃષ્ણ. હવે સંભળાય છે? હરે કૃષ્ણ. હા માતાજી, થોડો બેકગ્રાઉન્ડ સાઉન્ડ આવે છે માતાજી. પ્રથમ આ પંખો બંધ કરજો. હવે આવે છે માતાજી? ના, ઓછું થઈ ગયું માતાજી. પ્રથમ ત્યાંનો પંખો બંધ કર અને એસી ઓન કરી દે.
श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपा कदा वन्दे रामेश्वरगुरु श्रीपादकमलं श्रीगुरुं श्रीवास्य श्रीरूपं सागजातं सागरा रघुनाथं वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादां सागरललिता शिवशाखावितं हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिकांत राधाकांत नमोस्तुते तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्येव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमः। ॐ नमो भगवते वासुदेवाय। ॐ नमो भगवते वासुदेवाय। ॐ नमो भगवते वासुदेवाय। नमो विशुभदाय कृष्णवीक्षाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामी नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणी निर्विशेषशून्यवादी पाशुपतिशतम् जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवसद्गुरु जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर शिवसद्गुरु हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम हरे कृष्ण સર્વને ખૂબ ખૂબ આભાર જોડાવા માટે પાઠ 2 લઈ રહ્યા છે આપણે પુનઃ અર્પણ કર્યું વિભાગ શ્લોક 1 1 થી 7 ગુણોનું નિરાદન પ્રવૃત્તિ શ્રદ્ધા અને ભક્તિના ગુણો પર આધારિત 8 થી 10 વિવિધ ગુણોમાં આહાર 11 થી 13 વિવિધ ગુણોમાં ત્યાગ 14 થી 19 ગુણોમાં કઠોરતા 20 થી 22 વિવિધ ગુણોમાં દાન અને નિષ્કર્ષ ઓમ તત્સત તો અહીંયા આપણે સારાંશ વિભાગ ડ લઈ રહ્યા છીએ વિવિધ ગુણોમાં 14 થી 19 ત્રણ પ્રકારની તપશ્ચર્યા દેવદ્વિજ ગુરુ પ્રાગ્ય પૂજન શૌચમાચરણ બ્રહ્મચર્યમહિંસા ચ શારીરિક તપ ઉચ્યતે પરમેશ્વર બ્રાહ્મણ ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા કરો અને પવિત્રતા સરળતા બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કહેવાય છે ખૂબ સરસ પરમેશ્વર પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બ્રાહ્મણ ગુરુ તથા માતા પિતા જેવા વડીલોની પૂજા આપણી વૈદિક સંસ્કૃતિમાં હમણાં પણ માતા પિતા વડીલોની પૂજા કરવા સાથે સાથે એમને નમન કરવા હે આપણામાં સંસ્કૃતિ છે જ્યારે આપણે આપણાથી મોટા કોઈ વડીલને મળીએ તો પગે લાગીએ કહેવત પણ છે ને અમે તે સૌને પણ આજની યુવા પેઢીને કંઈક અચૂકતું જ લાગે હે શા માટે એમાં પણ સાયન્સ છે જ્યારે કોઈને પગે લાગો એમની જે એમની જે એનર્જી છે જે વડીલોનો એનર્જી છે એમના જે આશીર્વાદ છે એ મનથી આશીર્વાદ જ્યારે પણ બે જણ વચ્ચે કોઈ મન મોટાવ થઈ જાય જે વ્યક્તિ શરણાગત
અને નમીને માફી માંગે તો એ સામેવાળી વ્યક્તિનું મન કેવું થઈ જાય, એના તરફ પોઝિટિવ ને, જે મનમાં જે ક્લેશો દ્વંદ્વો હતા એ બધા નીકળીને તેમને હી વિલ બ્લેસિંગ્સ ને એવા જ મનથી એ આશીર્વાદ હોય તો એ ઓબ્વિયસલી છે આપણા માટે સુકૂનવંતા શુભ હોય. અને અહીંયા ભગવાન પણ કહે છે કે શારીરિકતા, મા બાપની સેવા કરવી, આપણા વડીલોની સેવા કરવી, એમનો આદર કરવો. અહીંયા બ્રાહ્મણો પણ કીધું છે, પરમેશ્વર પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર. આપણે જ્યારે મંદિરે જઈએ, તમે જોજો ખાસ કરીને ઇસ્કોનમાં ચેતનાવી કોન્શિયસનેસ હતો કે કેવી રીતના ભગવાનને પગે પણ લાવો. જ્યાં આપણે પહેલી વાર જાય ઇસ્કોનમાં, ત્યારે બધા સામે સામે નમન ના કરે. બધાને ખબર છે લેફ્ટ હેન્ડ સાઈડથી ભગવાનની જે અર્ચા વિગ્રહ હોય, પ્રભુપાદ હોય સામે, એમને કઈ રીતે સાક્ષાત નમન કરવામાં આવે. તો આપણું હૃદય જ્યાં છે, હૃદયમાં કોણ રહે છે? પરમાત્મા. એ પરમાત્મા ની સાથે આપણે ભગવાનને નમન કરીએ છીએ. તો ત્યારે ખબર પડી કે શા માટે ડાબી બાજુએ વળીને આપણે ભગવાનને નમન કરીએ. પછી આપણી ડાબી સાઈડ જ્યારે પ્રભુપાદ હોય તો ડાબી સાઈડ વળીને આપણે પંચાંગ નમન સ્ત્રીઓ દ્વારા, માતાજીઓ દ્વારા અને પ્રભુજીઓ દ્વારા દંડવત કરવામાં આવે છે. જ્યારે આપણે આપણા માતાજીઓ જ્યારે પણ આપણે તો ઘણું બધું નમનના વિશે જે સદાચારના કોર્સમાં પણ છે કે નમન કરવું હોય તો જ્યારે અર્ચા વિગ્રહનો પટ ખુલ્લો હોય ત્યારે આપણે કોઈ પણ વૈષ્ણવને ખરી નમીને નમસ્કાર કરીને એમને આદર આપતો હોય છે, નમન કરતા હોય છે. જે તમે મંદિરની બહાર હોય યા પટ બંધ હોય ત્યારે તમે એ વૈષ્ણવને નમીને સાક્ષાત દંડવત કે પ્રણામ કરી શકો. ત્યારે તમે બોલો પણ તો ઘણી વાર સાંભળ્યું છે કે દંડવત પ્રણામ. વિષ્ણુના સહી આપણે માતાજીઓ તો પ્રણામ સાદા પ્રણામ કરવો જોઈએ. દંડવત પ્રણામ પ્રભુજીને પ્રભુજી જ કહેતા હોય છે. આપણે હંમેશા હરે કૃષ્ણ દંડવત પ્રણામ, હરે કૃષ્ણ મારા સાદા પ્રણામ, અને પંચાંગ પ્રણામ કરતા હોય છે. ડિસ્કશન મોટું ચાલશે પ્રણામમાં જ. આગળ વધી બ્રાહ્મણોની કઈ સ્થિતિ છે આપણા જીવનમાં એ ઉચ્ચ ગુણ સાથે કર્મે પણ જે બ્રાહ્મણો એને પણ ભગવાન કહે છે કે પ્રણામ કરો. ગુણો અને કર્મ, ગુરુ તથા માતા પિતા, જે આધ્યાત્મિક ગુરુ અને ભૌતિક પ્લેટફોર્મમાં આપણા જે શિક્ષકો છે એમને પણ આપણે પ્રણામ કરવા. માતા પિતા જેવા વડીલોની પૂજા કરવી. જે હોય ને એને કેને પ્રકારે આપણને ઘણી બધી શિક્ષાઓ આપતા હોય છે, આપણું માર્ગદર્શન કરતા હોય છે, એમની પણ પૂજા કરવી. અને પવિત્રતા, સરળતા, બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું એ શારીરિક ક્રિયા છે. હવે પવિત્રતા કેવી? તો શારીરિક રીતે અને જે રીતના આપણે આપણા બાહ્ય રીતે આપણે શરીરને ચોખ્ખું રાખતા હોય છે, એવી રીતના મનની પવિત્રતા પણ ખૂબ જરૂરી છે. એ ઇટ્સ કાઉન્ટ એઝ પવિત્રતા. અને તમે તમારા આચરણ દ્વારા એને તમે અપનાવી અને આપણે જ્યારે ભગવાનનું શરણ લઈએ, આપણા મનમાં કોઈ પણ એવા દ્વેષ, ઈર્ષાભાવ, લોભ, ક્રોધ, મોહ જેવા જે નિર્ગુણ છે, જે આસુરી તમોગુણ છે, એને આપણે આપણા હૃદયમાંથી કાઢી નાખવા. અને એમાં એ પ્યોરિફિકેશન જે પ્રક્રિયામાં આપણે આવ્યા છે એમાં સદંતર આપણે શું કરવાનું છે? ઉન્નતિ કરવાનું છે. એક વસ્તુ આપણે
હા નિર્ણય લેવાનો છે. કેવો નિર્ણય? તો રોજ અઠવાડિયું 15 દિવસે એકાદશી આવે છે. તો એક ડિસિઝન લેવાનું, એક લક્ષ્ય ડિસાઈડ કરવાનું કે આ 15 દિવસમાં તમારે જે પણ કોઈ મનની કે કોઈ પણ તમારી જે ઉણપ છે એને એવી રીતના ઓવરકમ કરો, જે રીતના ક્રોધ આવતો હોય, ઈર્ષા, આપણને ખબર નથી પડતી કે પ્રત્યક્ષ પરોક્ષ રીતે આપણે ઘણી બધી ઈર્ષાઓ કરતા હોય છે. જ્યારે ખૂબ સરસ પરમ પૂજ્ય નમઃ સદાસ પ્રભુજી કહેતા હોય છે કે હા, આપણે બધું છોડી છાડીને આધ્યાત્મિક પ્લેટફોર્મમાં આવ્યા પછી પણ આપણે ઘણા બધાની એકના કહેવાય ને કે ઈર્ષા ભાવ આપો, જે છોડીને આવ્યા છે અહીંયા પણ એ લઈને આવશો તો તમારા હૃદયમાં ક્યારેક કૃષ્ણ સ્થાન નહીં, તમારા હૃદયમાંથી કૃષ્ણ જતો રહેશે. અને ઓબ્વિયસલી આને કહેવાય શારીરિક તપ, કે પવિત્રતા આપણા મનમાં હોવી જોઈએ. આપણે ખુશ થવા જોઈએ. આપણા વૈષ્ણવ જે આપણા ગુરુ ભાઈ બહેનો છે એના પ્રત્યે આપણને આદર ભાવ હોવો જોઈએ, પવિત્રતા હોવી જોઈએ. બાહ્ય રીતે અને આંતરિક રીતે આપણે પવિત્ર હોવા જોઈએ. ખૂબ જરૂરી છે આ ગુણને એક્વાયર કરવો અને ઉન્નતિ તરફ લઈ જવો. હે ને, આપણે ક્યારેક જોતા હોય છે ડ્યુઅલ પર્સનાલિટી હોય, આપણી સમક્ષ કહ્યું કેટલું સારી હસીને બોલીને વાત કરતા ભૌતિક પ્લેટફોર્મમાં પણ આપણે એવું જોતા હોય છે. અને પછી પીઠ જેમ વળે તેમ એવું ખૂબ ઘણી બધી પોલિટિક્સ થતી હોય છે. તો જે આપણે છોડીને આવ્યા છે એને જો અગર આપણે આધ્યાત્મિક પ્લેટફોર્મમાં પણ છોડવા નો પ્રયત્ન ન કરીએ તો આપણે એ ઉન્નતિના કક્ષામાં, ઉન્નતિના માર્ગે ક્યારેય પણ પહોંચી શકવાના નથી. એટલે આ ક્લેશોને, આ દ્વંદ્વોને શરીરના તપ દ્વારા, મનના તપ દ્વારા આપણે એને આપણા હૃદયમાંથી કાઢી નાખવાના છે. સરળતા, ખૂબ સરળ હોવું. પણ આજે ખૂબ સરસ એક વાત નમાઈ સદાસ પ્રભુજીએ કીધું, સરળ હોવું પણ મૂર્ખ નહીં બનવું. સરળતા સાથે આપણે ઇન્ટેલિજન્ટ બનવાનું છે. ભગવાને પણ કીધું છે બુદ્ધિશાળી, ભગવાન પણ કહે છે બુદ્ધિશાળી બનવું, પણ મૂર્ખ નથી બનવાનું. અહીંયા અર્જુન શું કહે છે કે મારા પરિવારજનો કૌટુંબિક પરંપરાઓના વિશે ચર્ચા કરે છે, પણ ત્યાં ભગવાન એને કહે છે કે તું આવી કેવી વાતો કરે છે. જેણે આટલું જ્ઞાન પ્રાપ્ત કર્યું છે, જે જાણે છે, જે જાણે છે અને વેદોનો શું સાર છે, જે જાણે છે બધું જ જાણે છે, જે જ્ઞાની છે, આર્ય તરીકે કહે છે ને કે આર્ય એવા એ બધું જ જાણે છે, કેવું ધીર પુરુષ બધું જ જાણે છે. શરીર અને આત્માનો તફાવત જાણે છે. તો શોખ શા માટે કરે છે ને કૌટુંબિક પરંપરા, તો ભગવાન કહે છે ને, અર્જુને પણ ટોકે છે, મૂર્ખ નહીં બુદ્ધિશાળી બનો. બુદ્ધિશાળી કોણ? જે પોતાના જીવનનું લક્ષ્ય જાણે છે, જે આત્મા અને શરીરના પ્રત્યેનું તફાવત જાણે છે. તો સરળતા સાથે સાથે આપણે બુદ્ધિમાન પણ હોવું જોઈએ. અને સરળતા એટલે કે આપણો સ્વભાવ, આપણે ક્યારેક કઠોર બની જતા છે. બ્રહ્મચર્ય તથા અહિંસાનું પાલન કરવું. બ્રહ્મચર્ય વર્ણ અવસ્થા આપણે જોયું કે આજની તારીખમાં યુવા પેઢીને કેટલું એક્સપોઝર છે. ન્યૂઝપેપર, મીડિયા, મોબાઈલ હાથમાં છે, હા, તો બધું જ એક્સપોઝર છે. એક મિનિટ, પૃથા
એક્સપોઝર હોવાના કારણે બ્રહ્મચર્યનું પાલન આજની વૈદિક કાળમાં નાનપણથી એમને ગુરુકુળમાં મૂકવામાં આવતા અને ગુરુકુળમાં બધા જ પ્રકારનું કામ કાર્ય કરાવવામાં આવતું અને ફક્ત એક સ્કિલ બેઝ જેમાં એમની જે લાયકાત ગુણો અને એમને જે ગમે છે એમાં સ્કિલ બેઝ એમનું શિક્ષણ આપવામાં આવતું. જેવી રીતના આપણે જોયું કે અર્જુન ધનુર્વિદ્યામાં ખૂબ પારંગત હતા, ભીમ ગદા વિદ્યામાં પારંગત હતા, તો એમને એ જ પ્રકારનું જ્ઞાન આપવામાં ક્ષત્રિય તરીકે. અને ત્યાં એવું પણ હતું કે જે જ્ઞાનને એક્વાયર ના કરી શકે, જેમની એક લાયકાત નથી, ગુણો નથી, તેમને પાછા મોકલી દેવામાં આવતા અને એ લોકોને એ પ્રકારનું જીવન જેવી રીતના કે શુદ્ર જેની લોકોની સેવા કરે, વૈશ્ય જેને બિઝનેસ વેપાર કરવાનો, તો એને એ પ્રકારનું જ્ઞાન આપવામાં એ સ્કિલ બેઝ હતું. આપણું એવું હમણાં આપણે આજની તારીખમાં ભૌતિક પ્લેટફોર્મમાં આપણે જોઈએ છીએ તો આજનું યુવા પેઢી ક્યાં જઈ રહી છે? 10th સુધી, 12th સુધી, અને હમણાં તો ઘણું બધું કોમ્પિટિટિવ છે, ઇન્ટિગ્રેટેડ આવી ગયું, એક જ લક્ષ્ય. પણ એમની ઈચ્છા, એમની જે સ્કિલ્સ છે એમાં ક્યારેક કોઈ કામ કરવામાં નથી આવતું. 10-12 વર્ષ સુધી ફક્ત એક જ સિલેબસના પાછળ એ જ પાછળ સ્તર વધતું જાય, કારણ કે એમની માનસિક જે એમનું ભણવાનું એને એક્વાયર કરવાનું એ પણ વધતું જાય છે. પણ ક્યારેય એ વાત પર ક્યારેય એના વિશે ચર્ચા નથી કરવામાં આવતી કે આ સ્પોર્ટ્સમાં સારું છે. ઘણા મા બાપ હોય છે એવા કે એમની એબિલિટી, એમની કેપેબિલિટી પ્રમાણે એમને સ્પેશિયલાઇઝ કોર્સમાં મૂકવામાં આવે છે. પણ દેન એ છોકરાને, એ બાળકને ગમે છે, નહીંથી ગમતું, એ બધું શું કરવામાં આવે છે? ત્યાંના ગુરુઓ જ્યારે વૈદિક કાળમાં ગુરુઓ હતા, ગુરુકુળમાં બાળકની ક્ષમતા પ્રમાણે એમને સ્કિલ બેઝ શિક્ષણ આપવામાં આવતું ને એમાં જ એમને પારંગત કરવામાં આવતું. એટલે જ અર્જુનને પણ ભગવાન કહે છે ને કે ક્ષત્રિય તરીકે તારું જે કર્તવ્ય કર્મ છે એ તું કર, બીજાનું અનુકરણ કરવાની જરૂર નથી. કે છે બધું છોડી છાડીને હું જતો રહીશ. પછી ભગવાન આપે છે અષ્ટાંગ યોગ વિશેનું જ્ઞાન. ભગવાન કહે છે કશું કરવાની જરૂર નથી, કશું છોડવાની જરૂર નથી, તું જ્યાં છે ત્યાં તારું કર્તવ્ય, નિયત કર્તવ્ય કર. અર્જુનને નિમિત્ત બનાવીને ભગવાન આપણને જ્ઞાન આપી રહ્યા છે. જ્યાં આપણે છીએ ત્યાં જ આપણે પોતાનું કર્તવ્ય કરવાનું છે, ફરજ નિભાવવાની છે અને કૃષ્ણને સેન્ટરમાં રાખવાનું. જે પણ કરીએ એ ભગવાનની પ્રીતિ અર્થે. અને બ્રહ્મચર્યની વાત છે તો ત્યાં સુધી એવું પરીક્ષણ કરવામાં આવતું કે એ અવસ્થા આપણે જોઈએ કે ગૃહસ્થ, બ્રહ્મચારી, વિદ્યાર્થી, ગૃહસ્થ, પછી છે વાનપ્રસ્થ અને પછી સંન્યાસ. આના વિશે અહીંયા ભગવાન કે જે શરીર, આ બધું શરીરનું તપ છે. આપણે જ્યારે વૈદિક કાળમાં અમુક 25 વર્ષ સુધીનું બ્રહ્મચર્યનું જીવન જીવવું અને એ સમયે પોતાની બુદ્ધિમત્તા અને પોતાના ગુણો પ્રમાણે એમણે કરેલું સ્કિલ બેઝ જે લર્નિંગનો એના પર જ અને એ રીતનું જીવન જીવવું. આજની તારીખમાં આજની યુવા પેઢી કેટલી એક્સપોઝર છે એના વિશે આપણે ચર્ચા કરીએ તો આપણા ક્લાસોના ક્લાસ આપણને બધાને ખબર છે કે કેટલું બ્રહ્મચર્યનું પાલન થઈ રહ્યું છે.
કેટલી ડિસઓરિએન્ટેડ છે ને જીવનમાં, આજે જ જીવન જીવેલું, આજે જ મજા કરેલી. તો આમાંનું એક છે, ભગવાન કહે છે કે આ તપશ્ચર્યા છે જે બ્રહ્મચર્ય, અહિંસાનું પાલન કરવું. અહિંસા આપણા શબ્દોથી, આપણા કર્મોથી, આપણા કાર્યોથી, અને એને વાણી શરીરનું તપ છે. શરીરના તપમાં પણ આવે છે શું કે અબોલા જીવો જેની જવાબદારી આપણા જેવા મનુષ્યની છે, જે બુદ્ધિશાળી જીવ છે એનું રક્ષણ કરવાનું. આપણે શું કરીએ છીએ? આપણા જીભના સ્વાદ માટે એનું શું કરે છે? કતલ કરીને આપણે જોઈએ છે ઘણા બધા. અને ફિલોસોફી કે એમને મારવામાં ના આવે તો કેટલી બધી પોપ્યુલેશન, બટ વાય? ભગવાને તમને જીવવાનો હક આપ્યો છે એવી રીતના જ એમને પણ જીવવાનો હક છે, પણ આપણે શું કરેલું છે? અહિંસાનું પાલન કરવું એ શારીરિક તપ કર્યો છે. આપણે BMW જોયું, બોડી માઇન્ડ એન્ડ વર્ડ્સ, શરીરનું તપ. BMW જોઈને એટલે તરત જ યાદ આવે છે. હવે વાણીનું તપ. સત્ય, પ્રિય લાગે એવા, હિતાવ અને બીજાને ઉદ્વેગ ન પમાડનારા વચનો બોલવા તથા વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું એ વાણીનું તપ છે. કેટલું કરીએ છીએ આપણે વાણીનું તપ? ભગવાન નામનું સ્મરણ તો કરીએ છીએ, સાથે સાથે મહારાજ યુધિષ્ઠિરનો ખૂબ સરસ દાખલો છે. અશ્વત્થામા એવા યુદ્ધની ઘડી છે. દ્રોણાચાર્ય એકદમ ટફ ફાઇટ ચાલી રહી હતી, હે ને? અને ત્યારે ખાલી હવે શું હવો એકદમ ભગવાનની લીલા છે આમાં. અને યુધિષ્ઠિર ક્યારે પણ ખોટું ન બોલતા. બધાને ખબર છે. તો સત્ય, પ્રિય લાગે એવા, હિતાવ અને બીજાને ઉદ્વેગ ન પમાડનારા. આપણે બધા હંમેશા એવું વિચારતા હોય છે, પૂરી જિંદગી એમાં જ જતી રહે. હું ક્યારેય કોઈનું ખોટું વિચારતો નથી, ક્યારેય કોઈના વિશે ખોટું બોલતો નથી, અને મને જે એમ લાગે હું સામે કહી દઉં છું. સામે વાળાને ખોટું લાગે કે ના લાગે, હું તો મારું દિલ ચોખ્ખું રાખું છું. હું જેવું મારા મનમાં આવ્યું એમ કહી દઉં. વિચાર ખૂબ જરૂરી છે, વિચાર. બોલવા પહેલા 10 વાર વિચારવું, અને એક્શનમાં લેવા પહેલા 100 વાર વિચારો. ખૂબ આજનો ભાગવતનો સવારનો ક્લાસ હતો, પણ આ ચર્ચા થઈ. 10 વખત વિચાર ડિસિઝન લેવાના ટાઈમે, બોલવાના ટાઈમે થિંક બિફોર યુ સ્પીક. એક્શન લેવાના ટાઈમે 100 વખત વિચારો કે હું બરાબર કરી રહ્યો છું, નથી કરી રહ્યો. એન્ડ ધેન તો આવી રીતના જ આપણામાં તપશ્ચર્યા, આવા ગુણો એકવાર થાય, ધીરજ આવે આપણા જીવનમાં. મેં તો કાગડાની જેમ કાઉ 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 કરતા રહે, બોલતા જ રહે. મનમાં આવે એવું બોલવાનું, મનમાં આવે તેવું કરવાનું. તો ક્યાં જઈએ? કાગડાને કેવું ગમે? કેવો સંગ મળે એને. અને જ્યારે હંસ કેટલા માઇલો દૂર, એને એક ચોખ્ખી જગ્યા, એક પવિત્ર જગ્યા જોઈએ. તો આપણે શું બનવાનું છે? હંસ કે કાગડો? એ આપણે ડિસાઈડ કરવાનું છે. ને વાણીનું તપ છે, ખૂબ જરૂરી છે. તો અહીંયા ઉઠવું નથી સાંભળવા. ઉદ્વેગ ન પમાડનારા વચનો બોલવા હું તથા સાંભળતો તો હું થોડા સાંભળી જાઉં. વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા. વૈદિક ગ્રંથોના નિત્ય પાઠ કરતા રહેવાથી શું થાય? આપણા વચનો, આપણા વાણીમાં ખૂબ જ અને પવિત્રતા આવી જાય.
પ્રભુપાદના દરેક ભાવાર્થને આત્મસાત કરજો. મને ખબર છે તમારા બધાના ક્વિઝ પૂરા થવામાં છે અને આપણી પાસે હવે 2 દિવસ છે અને 18મો અધ્યાય પૂરો થાય એટલે લેવલ 2 પૂરું થશે અને લેવલ 2 પછી તમે લેવલ 3માં જઈ શકો. જ્યારે લેવલ 3નું રજિસ્ટ્રેશન કરો ત્યારે તમને લેવલ 1 અને લેવલ 2નું સર્ટિફિકેટ સબમિટ કરવું ખૂબ જરૂરી છે અને તમારી ફીસ પૂરી કરવી ખૂબ જરૂરી છે. તો વૈદિક ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું ખૂબ જરૂરી છે. શિલા પ્રભુપાદનો સંગ લેવો, એમના દરેક શબ્દોનો જે ભાવાર્થ, જે દરેક ભગવાને કીધેલી આ ભગવદ્ ગીતાનું દરેક ભાવાર્થને એઝ ઇટ ઇઝ આપણા સમક્ષ પ્રભુપાદે ખૂબ સરસ, ખૂબ સરસ. તો તમે દીક્ષા લેવા માંગતા હોય ને તો 6 વાર તો કમસે કમ તમારી ભગવદ્ ગીતા વંચાવી છે. તમે એને એકદમ એક આત્મસાત કરી લો. પહેલી વખત તો તમને લેવલ 1 છે તો હાઈ ડોઝ, સેકન્ડ, થર્ડ, ફોર્થ, ફિફ્થ, 6 ખૂબ જરૂરી છે. ભાગવતમનું નિત્ય પઠન આપણે જે કરતા હોય છે 7 થી 8 જરૂરથી જોડાઓ. ઇંગ્લિશ સમજાવતું હોય તો 8 થી 9 અને સાંજના 7:30 થી 8:30 હિન્દીમાં પણ આપણા ટેમ્પલ લિંકમાં હોય છે. જોડાઈ જાઓ. હા, વૈષ્ણવનો સંગ કરો. આપણે બધા જ જોઈએ છે કે જ્યારે વૈષ્ણવનો સંગ હોય અને આપણે જ્યારે જ્યાંથી પહેલા આવ્યા હતા એ સંગ આપણને ગમે છે કે નથી. હવે કોઈની સાથે વાત કરવું ને એમ લાગે કૃષ્ણ સિવાય કોઈ વાત ન થાય. એ ભૌતિક વાતોમાં કોઈ ઇન્ટરેસ્ટ જ ના હોય, કારણ કે એ આપણને ભગવાનના તરફ નથી વાળતું. એ ફક્ત ને ફક્ત આપણા હજારો વિચારો આપણને હજારો જન્મો સાથે બંધ કરી દે છે. તો ભગવાન એટલે જ કહે છે ને સતત મારું મનન અને ચિંતન કરો. એટલે ભગવાન કહે છે કે ગ્રંથોનો નિત્ય પાઠ કરતા રહેવું એ વાણીનું તપ છે. અને સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ તથા જીવનની શુદ્ધિ આ સર્વ મનના તપ છે. મન પ્રસાદ સૌમ્યત્વમ મૌન માત્ર વિનિગ્રહ ભાવ સંશુદ્ધિ ઇતિ એતત તપઃ માનસમ ઉચ્યતે. અહીંયા તમને આ ચિત્ર દ્વારા સમજાતું હશે કે અહીંયા યુવાન યુવતીઓ માતાજીઓ સ્નાન કરી રહી છે. જે સુખદેવ ગોસ્વામી જન્મ લે છે અને ભગવાનને વચન આપ્યું છે ને કે મને કોના સાથે બંધાવું નથી, તો દોડવા માંડે છે. જેમ જન્મ થાય છે એમ દોડવા માંડે છે અને 16 વર્ષનો યુવાન નિવસ્ત્ર અને દોડી રહ્યો છે. પણ જ્યાં યુવતીઓ જ્યારે દોડી રહ્યો છે અને સ્નાન કરી રહ્યા છે તો પોતાને ઢાંકતી નથી, પણ એમની પાછળ વ્યાસ મુનિ પણ દોડી રહ્યા છે. પણ જેમ વ્યાસ મુનિ દોડે છે તેમ પોતાને એ કપડા સાથે ઢાંકી દે છે. ત્યારે વ્યાસ મુનિના મનમાં પ્રશ્ન થાય છે કે આમ કેવું? તો જવાબ એ માટે કે સુખદેવ ગોસ્વામી મુક્ત આત્મા, નિર્મળ આત્મા છે. એમના મનમાં કોઈ કામ ઈચ્છાઓ નથી. અને જ્યાં વ્યાસની ગૃહસ્થ છે તો આ છે મનનું તપ, કે કોઈ પણ પ્રત્યે એવા ભાવ નથી. આને જો આપણે એક્વાયર કરી લીધું મનમાં, આપણે ચહેરા આપણને ખબર જ નથી હોતી ને કે સામેવાળાના મનમાં આપણા માટે શું લાગણી છે, શું વિચારે છે. ખૂબ જરૂરી છે. તો આ સંતોષ, સરળતા, ગાંભીર્ય, આત્મસંયમ તથા જીવનની શુદ્ધિ આ સર્વ મનના તપ છે. આ મનના તપને જેણે જીતી લીધો એણે બધું જ જીતી લીધું. એનું શારીરિક તપ, વાણીનું તપ
આ મનના તપ સાથે હે ને ખૂબ જરૂરી છે. આ એકબીજાનું સપોર્ટ સિસ્ટમ છે. 3 સ્થિતિઓમાં તપશ્ચર્ય. દુનિયાવી લાભની ઈચ્છા ન કરનારા તથા કેવળ પરમેશ્વરમાં જ પરોવાયેલા મનુષ્ય દ્વારા દિવ્ય શ્રદ્ધાપૂર્વક કરેલું એ 3 પ્રકારનું તપ સાત્વિક કહેવાય છે. 3 પ્રકારનું તપ એટલે કે BMW, બોડી, માઇન્ડ એન્ડ વર્ડ્સ. જો તમને યાદ રહે તો વાણીનું તપ, મનનું તપ, શરીરનું તપ. તો શરીરનું તપ બોડી, માઇન્ડ BM, M માઇન્ડ, તો મનનું તપ અને BMW વર્ડ્સ વાણીનું તપ. એ રીતે તમે યાદ રાખી શકો છો અને ખૂબ સરળતાથી તમે સમજી પણ શકો છો. તમારી ક્વિઝને તમે યાદ કરીને લખી પણ શકો છો. અહીંયા તમે જોવું પૂછો, શ્રદ્ધયા પરયા તપ્તમ તપ્ત સત્ ત્રિવિધનમ નરેહ અફલાકાંક્ષી તે અફલા આકાંક્ષાભિઃ યુક્તેઃ સાત્વિકમ પરિચેષ્યતિ. દુન્વય લાભની ઈચ્છા ન કરનારા. અહીં આપણે જોઈએ છે આપણે ઘણા બધા જણ ચારધામની યાત્રા કરવા જતા. તમે બધા જોયું છે ચારધામની યાત્રા કરે બધા. શું ડિફરન્સ છે ચારધામની યાત્રામાં એકલા કરવામાં અને આવા વૈષ્ણવ સાથે યાત્રા કરવામાં? ત્યારે કૃષ્ણ પ્રભુજીએ એમનો અનુભવ કીધો. વૈષ્ણવ સાથે યાત્રા કરવા, જ્યારે પણ તમને કોઈ પણ એવો મોકો મળે ને તો વૈષ્ણવ અને ખાસ કરીને ઇસ્કોન સાથે યાત્રા કરવી. કારણ કે છે ને આપણે એવી ઘણી યાત્રા કરી હશે પોતાની રીતે, પણ એ યાત્રામાં મને યાદ નથી કે હું તો યાત્રા કરવાનું એટલે સોમનાથ દ્વારકા ગયા હતા. નાની છોકરીનું મુંડન કરાવવાનું માનતામાં નથી, પણ એ યાત્રામાં એ ધામનું શું મહત્વ છે, એ ધામ શા માટે કહેવાય છે, એનું મહત્વ શું છે, એ ત્યાં દ્વારકા નગરીનું શું મહત્વ છે, સોમનાથ, બધી યાત્રામાં જો આપણે જઈએ તો આપણે 2 દિવસ ત્યાં ભગવાનનો ફક્ત મને યાદ છે ત્યાં સુધી મંદિરમાં આપણે દર્શન કરી આવીએ, પછી ત્યાં બીચ હોય, ત્યાં ઘણું બધું એવું હોય. દર્શન કરીને આવ્યા પછી આપણું શું કામ, ત્યાં જઈને ત્યાં ખાવાનું સ્પેશિયાલિટી શું છે, ત્યાં આપણને શું ત્યાંની સ્પેશિયાલિટી શું છે, ત્યાં શું મળે એવું જે આપણે ઘરે લઈ જઈએ, બસ એ જ મગજમાં ચાલતું હતું. જે કામ માટે આવ્યા હતા એટલું પૂરી દર્શન થઈ ગયા, અડધો કલાકમાં પતી ગયું. પછી રૂટીન, ત્યાં કઈ હોટલમાં ખાવાનું સારું મળે છે, ક્યાં આપણને સારું મળશે, સ્પેશિયલ વસ્તુઓ, ઘણી બધી વસ્તુઓ હોય છે. શું મહત્વ છે એ ધામનું એનું ખબર નહીં, એ જ્ઞાન નહીં. કોઈ પંડિતે કીધું કે આટલા પૈસા ચડાવી લો, આ કરવાથી આમ થાય, ચલો કરી લીધું. પછી જ્યારે આપણે વૈષ્ણવ સાથે એવા બોનિફાઈડ ગુરુની સાથે જ્યારે ધામ જઈએ ત્યારે સતત કીર્તન સાથે, ખૂબ સરસ એવી વૃંદાવન યાત્રા, જગન્નાથપુરી યાત્રા, માયાપુર યાત્રા કરી, જેમાં સતત એક ક્ષણ એવી નહીં ગઈ હોય. બસમાં બેઠા, ટ્રેનમાં બેઠા થી લઈને બસમાં બેઠા, જ્યાં ગયા ત્યાં તમારો દિવસ કીર્તન સાથે પૂરો થાય. સવાર થાય મંગલા આરતીથી અને તમારો દિવસ પૂરો થાય, તમે બસમાં જાઓ, તમે ધામમાં જાઓ, કીર્તન સતત ચાલુ છે, મનન ચિંતન સતત ચાલુ છે. અને એ ધામની એ જગ્યાની એ વિશે આપણે એના વિશે ત્યાં મહાન આત્માઓ, જે વૈષ્ણવો, જે ગુરુઓ, ભગવાનની લીલાઓ વિશે સતત આપણું શ્રવણમ ચાલે છે. તો એવું શ્રવણમ, અને જે ભૌતિક પ્લેટફોર્મમાં આપણે જોયું છે અહીંયા કેદારનાથ, બદ્રીનાથ બધા જતા હોય છે, હાઉ કોન્શિયસ દે આર, કેટલી ચેતનામાં હોય છે. સતત આપણે જોતા હોય છે રીલ્સમાં, આપણે જોઈએ દેખાતું હોય
એવું ઘણા બધા સેલ્ફી સ્ટેટસ પર મૂકતા હોય છે, સેલ્ફી પાડે. બટ ઇઝ દેર ઇઝ એનીથિંગ, કોઈ એવું ભક્ત બનીને આવ્યું છે, કોઈ એટલું સરેન્ડર કરીને આવ્યું છે, કોઈ એમને ખબર પડે છે કે હું આ જે ચારધામની યાત્રાનું શું મહત્વ છે. હા, કોઈ કીધું છે કે ચારધામની યાત્રા કરવી જરૂરી છે. હા, પણ શા માટે કરવી, શેના માટે કરવી, કોની સાથે કરવી, એનું મહત્વ શું છે, એનું જો આપણને જ્ઞાન થાય તો એ તપ કેવું થઈ જાય, સાત્વિક થઈ જાય. ખૂબ જરૂરી છે કેવી રીતના ક્યાં અને કેવી રીતના આપણે એ સંઘ સાથે યાત્રા કરવી. એટલે કહેવાનું તાત્પર્ય કે તમને જ્યારે પણ એવો મોકો મળે તે મોકોને ચૂકતા નહીં, ખાસ કરીને ઇસ્કોન સાથે, કારણ કે ખૂબ સરસ એ અનુભવ હોય છે. જે તપ દમપૂર્વક તથા સત્કાર, સન્માન તેમજ પૂજા પામવા માટે કરવામાં આવે છે તે રાજસી કહેવાય છે. અહીંયા બધા આમરણ ઉપવાસ, ઉપવાસના નામે ધમ કહેવાય ને, અને સત્કાર કયો ઉપવાસ કર્યો, કોઈ મેરી માંગે પૂરી કરો, એવી જેવું આપણે જોતા હોય છે એવા પ્લેટફોર્મ, ભૌતિક પ્લેટફોર્મ, તેમજ પૂજા પામવા માટે લોકો કેવા અને આટલા ઉપવાસ કર્યા અને આટલું કર્યું રાષ્ટ્રતા માટે, સમાજ માટે. શું એ આપણને ભગવાન સાથે જોડે છે? તો આ કેવા પ્રકારનું છે? રજોગુણ કહેવાય છે. તે ચંચળ તથા અશાશ્વત છે, ટેમ્પરરી છે. મૂર્ખામીને વશ થઈ આત્મોપીડન માટે અથવા બીજાઓનો વિનાશ કરવા કે હાનિ પહોંચાડવા માટે જે તપ કરવામાં આવે છે તે તમોગુણી વાળું છે. હિરણ્યકશ્યપુ, ભસ્માસુર, એવા ઘણા પ્રકારના એવા અસુરો જે તમોગુણી, જે જ્ઞાની તો હતા, જો કેટલું ઉત્પીડન, ભગવાન કે જે હૃદયમાં રહેલા પરમાત્માને કષ્ટ આપે છે, પોતાની સિદ્ધિઓ, સ્વસિદ્ધિઓ પ્રાપ્ત કરે, જેનાથી એને બાકી બધાને તો નુકસાન જ થવાનું છે. એવી માનસિકતા વાળું તપ શું હોય છે, જે બીજાના વિનાશ માટે હોય છે, હાનિ પહોંચાડવા માટે હોય છે, તે તમોગુણ છે. હવે દાનનું પણ ખૂબ મહત્વ છે. કરુણાવશ આપણે બધાને દાન કરતા છે ને, નાનપણથી બહુ દયા હોય છે જ, એ ભાવ આપણામાં, ભગવાન કે ભક્તમાં હંમેશા એ ભાવ હોય, કરુણા. પણ એ કરુણાને ક્યાં, કેવી રીતના વાળવી એ ખૂબ જરૂરી છે. તમે યેન કેન પ્રકારે કર્મ બંધનમાં ન બંધાઈ જાઓ. ખૂબ જરૂરી છે આ દાન. ક્યાં અને કેવા લોકોને ને કઈ જગા પર આપવું, ખૂબ જરૂરી છે. આપણને એમ લાગે કે કેવું છે ને આ દાનમાં કે મદદ કરવી, આપણો સ્વભાવ જ છે કરુણા. લોકોનું દુઃખ આપણને દેખાય, લોકોનું દુઃખ ના દેખાય પણ ઘરમાં મા બાપનું દુઃખી કરતા હોય તો ચાલે. ઘણી બધી સમાજ સેવા કરતા હોય પણ મા બાપ સાથે સમય ગાળવાનો સમય ઘણા લોકો આપણે જોયા છે. પણ સાચા પ્રકારનું દાન શું છે? જે દાન, હું તો બધાને અહીંયા જેટલા ઓનલાઈન અને લાઈવ મારી સાથે રહેલા ઝૂમ પાર્ટિસિપન્ટને રિક્વેસ્ટ કરીશ, વિનંતી કરીશ કે આપણા જીવનમાં જે પરિવર્તન આવ્યું છે એ બીજાના જીવનમાં પણ પરિવર્તન આવે, એનું માટે આપણે કહેવાય ને કે એની માટે આપણે પ્રયત્ન કરવા જોઈએ. પ્રભુપાદના મૂળ અને મિશન શું છે? પ્રીચિંગ. શું છે પ્રીચિંગ? એટલે કે એવું જરૂર નથી કે પ્રીચિંગ એટલે કે ક્લાસ લેવા. પ્રીચિંગ એટલે કે જ્યાં મળે ત્યાં લોકોને આપણા જીવનમાં આવેલા પરિવર્તનના વિશે કહેવું, અને એમના જીવનનું લક્ષ્ય શું છે એના વિશે એમના જીવનમાં એમનામાં જાગૃતતા લાવવી. આપણા જીવનનું એક જ લક્ષ્ય છે, ભગવાનની સેવા.
ભક્તિ અને જ્યાં છે ત્યાં કોઈને કંઈ સજુ છોડવાનું નથી. આપણે જોઈએ 99% આપણા ઇસ્કોનમાં ગૃહસ્થ છે, જેમને ગૃહસ્થ પ્લસ સંન્યાસી પસંદ, એમને પોતાનું જીવન ભગવાનની સેવામાં અને 3 અહીંયા કહેવાનું અને તાત્પર્ય છે કે 3 જૂનથી આપણી બેચ શરૂ થઈ રહી છે. 1+1 પોતે પણ જોઈન થાઓ, પોતાની સાથે બીજા નવા પાર્ટિસિપન્ટને પણ જોઈન થાઓ. આપણને ખબર નથી કે આપણે કેવી રીતના કઈ રીતે નિમિત્ત પાત્ર બની જશું. અને એ તો ભગવાનની કૃપા જ છે જે એ આવશે. ખૂબ જરૂરી છે, ખૂબ જરૂરી છે. જે દાન કર્તવ્ય સમજીને કોઈ બદલાની આશા વિના યોગ્ય સ્થાને તથા સમય અને સુપાત્ર વ્યક્તિને અપાય છે તે સાત્વિક દાન કહેવાય છે. જોઈ શકીએ છીએ કે ભગવાન માટે દરેક જણ શું ને આપણે હંમેશા એના વિશે ચર્ચા કરી છે કે પિતા પોતાના બાળકો માટે કંઈ ગિફ્ટ લઈ આવે, ચોકલેટ લઈ આવે છે, મીઠાઈ લઈ આવે તો બાળકને આપી દે. પોતાની કેપેસિટી છે, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને કોઈની કંઈ જરૂર નથી. હી ઇઝ 6 એપ્રિલિયન્સ, હી હેઝ એપ્રિલિયન્સ, એની પાસે બધું જ છે. પણ જ્યારે એ પિતાને એનું બાળક પોતાના ભાગમાંથી આપે, ઓફર કરે તો એ પિતાને ખૂબ જ આનંદ થાય. ને એવી જ રીતે જ આપણા પરમ પૂર્ણ પુરુષોત્તમ પરમ પિતાને પણ ખૂબ આનંદ થાય. આપણે જે આપણી પાસે જે છે એમણે જ આપેલું છે, એમાંથી જ આપણે એમને કંઈ ઓફર કરીએ તો ખૂબ આનંદ થાય. તો દાન કેવા પ્રકારનું? તો કર્તવ્ય સમજી જે શાસ્ત્રોયુક્ત છે, નીતિ નિયમો પ્રમાણે. રૂપ ગોસ્વામી એમને જ્યારે ખૂબ મોટા હોદ્દામાં હતા, મુગલોના નેતા, જ્યારે એમને 50% 100માંથી 50% એમણે દાન ભગવાન વૈષ્ણવની સેવામાં, 25% પોતાના રિલેટિવ્સ ફ્રેન્ડ્સ, 25% કોઈ એવી ઇમરજન્સી આવે એના માટે. ઘણા બધા એવા લોકો હોય એમાં પછી ચર્ચા થતી હતી. કોઈ શીલા પ્રભુપાદને કે મારે બધું છોડી છાડીને અહીંયા આવી જવું છે. પ્રભુપાદે કીધું ઠીક છે, આવી જાઓ. પણ એમ શું કર્યું? પૂરું પોતાનું સર્વાઈવલ માટે કશું નહીં, બધું રિલેટિવ્સ, છોકરાઓને અને જે ભગવાનની માટે સેવા કરવા આવે છે તો યુ કેન હેવ ધેટ, બટ નો. તો હાઉ યુ આર ગોઈંગ ટુ સરેન્ડર કૃષ્ણ? જે અટેચમેન્ટ છે એ અટેચમેન્ટને જ બધું કૃષ્ણની સેવામાં કશું છે કે કેવા કર્તવ્ય સમજણ. આપણું કર્તવ્ય છે કે આપણી પાસે જે આ ભગવાને આપ્યું છે એ ભગવાનને પરત કરવું, કોઈ બદલાની આશા વિના. યોગ્ય સ્થાન, હમણાં આપણે મંદિરની કન્સ્ટ્રક્શનની સેવા ચાલી છે. આવી ઐતિહાસિક ક્ષણ ને ઐતિહાસિક કહું તો સેવાનો લાભ જો આપણને મળતો હોય તો જરૂરથી લેવાનો. આપણને ખબર નથી કે ત્યાં આવવાવાળો જે જીવ, જે મનુષ્ય જીવ જે આવશે એનો કયો લાભ મળે છે, અને એ લાભમાં આપણે ને એ નિમિત્તનું શું કે એ જે સેવા મળી રહી છે એની અહેતુકી સેવા છે, ભગવાનની સેવા છે, એની કૃપા છે. તમે જો જપ કરી શકો છો, આપણને લાગે ને કે જપ કરવું કેટલું સરળ અને સહજ છે, પણ એ સરળ સહજતા કેવી રીતના? કારણ કે કૃષ્ણની કૃપા છે. આપણે જે પણ કરી રહ્યા છીએ કૃષ્ણની કૃપા છે. જ્યારે કૃષ્ણની કૃપા છે તો જ આપણે સક્ષમ છીએ, કરી શકીએ છીએ. ને તો એવા ઘણા જ્ઞાનીઓ, એવા ઘણા કર્મીઓ ચાહીને પણ કરી શકતા નથી, કારણ કે કૃષ્ણની કૃપા નથી. ને આપણે કરી શકીએ છીએ તો આપણે એને ખૂબ ખૂબ એને કે એક નાનો છોડ છે એને ખૂબ સંભાળ્યું. આ ભક્તિ લતા બીજ છે. લતા એટલે કોમળ વેલ છે. તમે જો વેલને અહીંયાથી ત્યાં કરવામાં કેટલી તકેદારી રાખવામાં આવે ને જેમ એ વેલને કંઈક
થઈ જાય તો એ તરત જ મુરઝાઈ જાય, એવી જ આપણી આ ભક્તિ પણ છે. એને ખૂબ જ પંપાડીને, ખૂબ સચેત અને કોન્શિયસનેસ, ચેતનાથી આપણે સંભાળવાની છે, ડગલે ને પગલે. અને ખૂબ સચેતતાથી, ચેતનામાં રહીને આપણે આપણા એ વાણી, મન અને શરીરને વાળવાનું છે. અને યોગ્ય સ્થાને તથા સમય, યોગ્ય સ્થાન આપણા માટે ખૂબ સરસ રીતે ભગવાને કૃપા કરી છે, જેથી કરીને આપણે આ મંદિર નિર્માણમાં અને લાભ લઈ શકીએ. સમય પણ અને સુપાત્ર પણ. તો આપણને ખબર છે, આપણે ઘણા પ્રકારના દાન કરતા હોય છે, પણ એ સુપાત્ર છે. આપણે વિચારીએ છીએ આમ 10 રૂપિયા આપી દઈએ તો આજનું ખાવાનું મળે છે, પણ તમને ખબર છે કે એ 10 રૂપિયાનું શું કરવાનું છે? એ 10 રૂપિયા ક્યાં જવાના છે, કેવી રીતના ને એ ન કેને પ્રકારે આપણે અપ્રત્યક્ષ, અપરોક્ષ રીતે છે ને એનું કારણ બનતા હોય છે, એ કર્મ બંધનમાં બનતા હોય છે. આપણે વિચારો કે દાન, જે રીતના નૃપ રાજાની દાખલો લઈએ, કર્મ બંધનમાં બંધાઈ ગયા. બ્રાહ્મણોનું વચ્ચે ઝઘડો થયો અને એમણે શાપ આપી દીધો. ખૂબ જરૂરી છે આપણને. આપણે ઘણા બધા કહેતા હોય છે માધવ સેવાય માનવ સેવા, નથી. ઇટ ઇઝ નોટ લાઈક ધેટ. માધવ સેવામાં માધવ સેવા જ કરવાની હોય, માનવ સેવાને ગણવાની નહીં, કારણ કે એ ભગવાન સાથે જોડતી નથી ને. એ મનુષ્યને તમે જેના માટે તમે જે દાન કરી રહ્યા છો, જે તમે વિચારો, અન્નનું દાન કરો છો, તમે પૈસાનું દાન કરો છો, તમે કપડાનું દાન કરો છો, એ ક્યાં સુધી એને ચાલવાનું? જો તમે એના જીવનમાં જો પરિવર્તન લાવવા ઈચ્છતા હોય તો કૃષ્ણ સેન્ટ્રિક દાન કરો. એના જીવનમાં દાન કરવું, પણ એના જીવનમાં કૃષ્ણ, એના જીવનનું ધ્યેય અને ભક્તિમાં લાવીને જો તમે કરતા હો તો ખૂબ સરસ. એક મનુષ્યનું જીવન જો પરિવર્તન થતું હોય તો એ કરવું ખૂબ જરૂરી છે. તો એ સાત્વિક દાન કહેવાય છે. પરંતુ જે દાન અમુક બદલાની અપેક્ષાથી અથવા કર્મફળની ઈચ્છાથી અથવા નામરજીપૂર્વક અપાય છે તે રજોગુણી દાન કહેવાય છે. અમુક બદલાની અપેક્ષા, કશું મને મળે. તો અહીંયા તમે જોઈ શકો છો આ ચિત્ર દ્વારા ફોટો, તમે જોવો છો આ લાચાર મનુષ્યો. અને અહીંયા આપણે કોરોના સમયે ઘણા બધા સ્ટેટસ જોયા. કર્મફળની ઈચ્છાથી કશું મને મળે, ફેમસ થઈ જાઉં, હું આવું કરું છું તો ના મુરજીપૂર્વક જ્યારે આપણે ડોનેશન, ક્યારેક કોઈ મંડળી આવે, કોઈ નહીં આપવાની ઈચ્છા હોય તો પણ કે ચા આપી દે, 100 રૂપિયા આપીને રવાનો એવું હોય છે. ક્યારેક ક્યારેક સ્કૂલમાં પણ એવી રીતના હોય છે. આપણને એવું લાગે, આમાં અચંબો લાગે, refundable amount that we don't want to give, but then still we have to give because આપણે ત્યાં એડમિશન જેવું છે. ના મુરજીપૂર્વક ત્યાં કેવું છે, રજોગુણી. અને જે દાન ગમે તેવી અપવિત્ર જગ્યાએ, અનુચિત સમયે, કોઈ કુપાત્ર માણસને અથવા પૂરતું ધ્યાન તથા આદર અપાય છે તે તામસિક. અપવિત્ર જગ્યા તો આપણે જાણીએ છીએ, લાંચ, ઘૂસ. કુપાત્ર જે માણસ, એ પૈસાનું શું કરવાનું છે આપણે જાણીએ છીએ. પૂરતું ધ્યાન તથા આદર આપ્યા. જ્યારે ગઈકાલે આપણે ચર્ચા કરી કે બ્રાહ્મણ લગ્નમાં કરોડોનો ખર્ચો, ફોટોશૂટમાં ગમે તેટલો ખર્ચો કર્યો, પણ જ્યારે દક્ષિણા માંગે ત્યારે તોલાતાલી કરે, આટલા જ. આદર આપવાનો બ્રાહ્મણોને ઉચિત સ્થાન છે. આદર આપવાનો તો તેને શું કહેવાય? તામસિક. આઈ નીડ મની ફોર વીડ. આપણે બધા જાણીએ છીએ કે જે આપણે વિચારીએ છીએ કે નાના છોકરાઓને
કોઈ સંસ્થામાં તમે જો જોડાયેલા હો, તમે આ લિંક શેર કરો, કેવું જીવન પરિવર્તિત થઈ જશે ને. તો નિષ્કર્ષ શું છે? ઓમ તત્સત. ઓમ તત્સત સર્વોચ્ચને બલિદાન, દાન, તપસ્યા કરવી જોઈએ. સર્જનની શરૂઆતથી ઓમ તત્સત આ ત્રણેય શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા રહે છે. આ ત્રણ પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞો કરતી વખતે પ્રયોજવામાં આવતી હતી. ઓમ તત્સત. ભગવાન નામનું આ સ્મરણ ભગવાનને અર્પિત કરવા માટેનું યજ્ઞ અને કૃષ્ણની પ્રીતિ અર્થે કરવામાં આવેલું આ યજ્ઞ, જે ફક્ત ને ફક્ત એ એને ફક્ત ને ભગવાનની કૃષ્ણ પ્રીતિ અર્થે કરવામાં આવે. અને એનું બધાનું નિષ્કર્ષ પણ એ જ છે, ઓમ તત્સત. સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા રહે છે. આપણે નિત્ય કૃષ્ણના દાસ છીએ અને આપણે અહીંયા આપણે જે પણ કરીએ છીએ એ ભગવાનની પ્રીતિ અર્થે. જે પણ તમે આપણે કોઈ પણ કાર્યની શરૂઆત કરીએ ત્યારે આ શબ્દનો ઉપયોગ પણ આપણે અહીંયા જોઈએ કે અક્ષર કૃષ્ણનો ઉલ્લેખ કરે છે, જે સર્વલોકના નાયક છે, તમામ જીવાત્માઓ અને ગ્રહો, ભૌતિક અને આધ્યાત્મિકતાના માલિક છે. અક્ષર શ્રીમતી રાધારાણી કૃષ્ણની આનંદની શક્તિ છે, આનંદની શક્તિ. અને જીવાત્મા જીવો સૂચવે છે. ચેતન ચરિતામૃતના આપવામાં આવે છે. માટે બ્રહ્મની પ્રાપ્તિ માટે યોગીજનો શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે યજ્ઞ, દાન તથા તપની સર્વ ક્રિયાનો શુભારંભ હંમેશા ઓમથી કરે છે. ઓમ તત્ક્ષિણો પરમપદ. ઋગ્વેદા 1.22-20. ઓમ એટલે વિષ્ણુ. તેને વૈદિક મંત્રોની શરૂઆતમાં પરમ તત્વનું સર્વોચ્ચ લક્ષ્ય સૂચવવા માટે મૂકવામાં આવે. ઓમ એટલે વિષ્ણુ. મનુષ્ય કર્મફળની ઈચ્છા રાખ્યા વિના વિવિધ પ્રકારના યજ્ઞ, તપ તથા દાન તત્ શબ્દ કરીને કરવા જોઈએ. આવા દિવ્ય કાર્યનો ઉદ્દેશ ભવબંધનમાંથી મુક્તિ પામવાનો છે. છાંદોગ્યોપનિષદ 6.8.7 તત્ મુક્તિ ખાતર અનાશક્તિ કરેલા કર્મોનું વર્ણન કરે છે. આ પ્રવૃત્તિના ભૌતિક પરિણામોની અવગણના સાથે કરવામાં આવે છે. હું બધાને રિક્વેસ્ટ કરીશ કે 17.24 નું ભાવાર્થ આપણે વાંચીએ. ખૂબ સરસ ભાવાર્થ છે અને આપણે આત્મસાત કરીએ. માંથી શરૂઆત કરીએ. કોની પાસે છે ભગવદ્ ગીતા? તો આપણે શરૂઆત કરીએ 23 માંથી. ઓમ તત્ નિર્દેશનો બ્રહ્મણસ્તિ વિદઃ સ્મૃતઃ બ્રાહ્મણાસ્તેન વેદાશ્ચ યજ્ઞાશ્ચ વિહિતાઃ પુરા. સર્જનની શરૂઆતથી ઓમ તત્સતના ત્રણ શબ્દો પરમ સત્યનો નિર્દેશ કરવા માટે પ્રયુક્ત કરાતા રહ્યા છે. આ ત્રણ પ્રતિકાત્મક અભિવ્યક્તિઓ બ્રાહ્મણો દ્વારા વૈદિક મંત્રોનું ઉચ્ચારણ કરતી વખતે તથા બ્રહ્મને સંતુષ્ટ કરવા માટે યજ્ઞ કરતી વખતે પ્રયોજવામાં આવતી હતી. ભાવાર્થ શીલા પ્રભુપાદ દ્વારા. શીલા પ્રભુપાદની જય. કોણ બોલશે? હરે કૃષ્ણ. છેલ્લા 3 શ્લોકો છે, 23, 24, 25, 26 ને 27.
આવા સત પૂરા કરશે. હરે કૃષ્ણ. મને સ્ક્રીનમાં કોઈ દેખાઈ નથી રહ્યું. મારો અવાજ આવી રહ્યો છે ને બધાને? હા માતાજી. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હું રીડ કરું કે બીજું કોઈ રીડ કરું? તમે કરો. 23. હા, વાંધો છે. 747 પેજ નંબર. બાવળભાઈ શિલા પ્રભુપાદ કી જય. એવી સમજૂતી આપવામાં આવેલી છે કે તપ, યજ્ઞ, દાન તથા અન્નના સાત્વિક, રાજસિક તથા તામસિક એવા 3 પ્રકાર છે. પરંતુ તેઓ ઉત્તમ હોય, મધ્યમ હોય કે કનિષ્ઠ હોય તો પણ તે બધા મર્યાદિત તથા ભૌતિક ગુણોથી દૂષિત હોય છે. પરંતુ જ્યારે તે બ્રહ્મ અર્થાત ઓમ તત્સત સનાતન પુરુષોત્તમ પરમેશ્વર પ્રત્યે લક્ષ્ય રાખી કરવામાં આવે છે ત્યારે તે આધ્યાત્મિક ઉન્નતિના સાધન બની જાય છે. શાસ્ત્રોના આદેશોમાં આવા લક્ષ્યનો નિર્દેશ થયો છે. ઓમ તત્સત આ 3 શબ્દો ખાસ કરીને પરમ સત્ય, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનો નિર્દેશ કરે છે. વેદ મંત્રોમાં ઓમ શબ્દ હંમેશા જોવામાં આવે છે. જે મનુષ્ય શાસ્ત્રોક્ત વિધાનો પ્રમાણે કર્મ કરતો નથી તેને પરમ સત્યની પ્રાપ્તિ થતી નથી. તેને અમુક ક્ષણિક ફળ મળશે પરંતુ તે પરમ ગતિ પામતો નથી. સાર એ છે કે દાન, યજ્ઞ તથા તપ સત્વગુણમાં જ કરવા જોઈએ. જો રજોગુણ કે તમોગુણમાં કરવામાં આવે તો તે નક્કી નિમ્ન કક્ષાના હોય છે. ઓમ તત્સત શબ્દોનું ઉચ્ચારણ પરમેશ્વરના પવિત્ર નામ સાથે કરવામાં આવે છે. ઉદાહરણાર્થ ઓમ તદ વિષ્ણોઃ જ્યારે કોઈ વેદ મંત્રનો કે પરમેશ્વરના નામનો ઉચ્ચાર થાય છે ત્યારે ઓમ જોડી દેવામાં આવે છે. આ વૈદિક સાહિત્યનું સૂચક છે. આ 3 શબ્દો વૈદિક મંત્રોમાંથી લેવાયા છે. ઓમ ઇત્ય એતદ બ્રહ્મનો નેદિષ્ટમ નામ રૂપે પ્રમાણે આ પ્રથમ લક્ષ્ય સૂચવે છે. પછી તત્વમ અસી બીજા લક્ષ્યનું સૂચક છે અને સદ એવ સૌમ્ય ત્રીજા લક્ષ્યનું સૂચક છે. આ 3 મળીને ઓમ તત્સત થઈ જાય છે. આદિકાળમાં જ્યારે પ્રથમ જીવ બ્રહ્માજીએ યજ્ઞો કર્યા હતા ત્યારે તેમને આ 3 શબ્દો દ્વારા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનો નિર્દેશ કર્યો હતો. તેથી ગુરુ પરંપરા દ્વારા પણ એ જ સિદ્ધાંતનું પાલન થતું આવ્યું છે. માટે આ મંત્રનું ઘણું મહત્વ છે. તેથી ભગવદ્ ગીતા ભલામણ કરે છે કે કોઈ પણ કાર્ય ઓમ તત્સત માટે અર્થાત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પ્રીતિ અર્થે કરવું જોઈએ. જ્યારે મનુષ્ય આ 3 શબ્દો વડે તપ, દાન તથા યજ્ઞ કરે છે ત્યારે તે કૃષ્ણ ભાવનામૃતમાં કાર્ય કરે છે. કૃષ્ણ ભાવનામૃત દિવ્ય કાર્યોનું વૈજ્ઞાનિક અમલીકરણ છે. તેનાથી મનુષ્ય ભગવત ધામમાં પાછો જઈ શકે છે. આવી દિવ્ય રીતે કર્મ કરવાથી શક્તિનો ક્ષય થયો નથી. બાબા પ્રભુપાદ કી જય. હરે કૃષ્ણ. મારો અવાજ આવી રહ્યો છે? હા માતાજી આવે છે. હરે કૃષ્ણ માતાજી. ખૂબ ખૂબ આભાર. તો અહીંયા આ શબ્દ આવ્યા તેઓ ઉત્તમ હોય, મધ્યમ હોય કે કનિષ્ઠ હોય. તો ઉત્તમ અધિકારી, મધ્યમ અધિકારી અને કનિષ્ઠ. કનિષ્ઠ અધિકારી જે ઇનિશિયલ સ્ટેજમાં ભગવાનની અને ગુરુની સેવામાં કાર્યરત હોય. મધ્યમ જે વૈષ્ણવોની સેવામાં અને જે ઉત્તમ અધિકારી છે એ ભગવાનની સેવામાં સંમિલિત હોય. રીતના આપણા આચાર્ય. તો અહીંયા ઓમ તત્સત સનાતન પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તે લક્ષ્ય રાખી કરવામાં આવે છે. ઓમ તસ્મૈ પરમ પદ. અહીંયા આપણે આ 3 શબ્દો વડે તપ, જ્ઞાન તથા યજ્ઞ કરવું અને પરમેશ્વરના પ્રીતિ અર્થે કર્મ કરવું જોઈએ. આનો એક જ નિષ્કર્ષ છે કે વાણીનું તપ, શરીરનું તપ અને BMW શરીર, વાણી અને મનનું તપ. વળી રીતના જ યાદ રાખો. ક્યારેક એમ થાય હું ભૂલી જઈશ એટલે મારા માટે BMW
ઇઝીએસ્ટ વે થઈ જાય સમજાવવા માટે. તો એ કૃષ્ણ પ્રીત્યર્થ કરવું. જ્યારે મનુષ્ય આ 3 શબ્દો વડે તપ, દાન તથા યજ્ઞ કરે છે ત્યારે તે કૃષ્ણ ભાવનામૃતમાં કાર્ય કરે છે. એટલે જ ખૂબ જરૂરી છે કે કોઈના જીવનમાં જો આપણને પરિવર્તન, આપણી સાથે સાથે, હા, આપણે કોઈને જજ નથી કરવું, આપણે પોતાને રિફ્લેક્ટ કરવાનું છે. ફર્સ્ટ આપણી સ્વનિરીક્ષણતા કરવી છે. આ બધા અધ્યાયો છેલ્લા જે જ્ઞાન યોગ પર છે ને, એ સ્વ કે આપણે જે કર્મ કરી રહ્યા છે પહેલા આપણે એના લાયક, ભગવાનની પ્રીતિ અર્થે જે કર્મ કરવું જોઈએ અને એ કયા ભાવથી કરવું જોઈએ એના માટે લાયક આપણે એની ક્વોલિફિકેશન હોવી જોઈએ ને. તમે મેડિકલનું ભણવા જાઓ તો ક્વોલિફિકેશન વગર તમે ડૉક્ટર ના કહેવાય. તમે ગમે તેટલું યુટ્યુબમાં જોઈને, તમને એવું લાગે ઘણા બધા એવું હોય છે ને કે મેં યુટ્યુબમાં જોઈને આ શીખવું, આવું કરું, તેવું કરું, પણ શું તમે એને ક્વોલિફાય ગણી શકો? તમે એના પર ટ્રસ્ટ રાખી શકો? એવી રીતના જ આપણા જીવનમાં પણ બોનોફાઇડ ગુરુ, જેણે આ જીવનના સત્યને જાણ્યું છે, એમના અંડરમાં થઈને જ્ઞાનને પ્રાપ્ત કરીને આપણે આ જ્ઞાનને આત્મસાત કરવું. તો કૃષ્ણ ભાવનામૃત દિવ્ય કાર્યનું વૈજ્ઞાનિક અમલીકરણ છે. તેનાથી મનુષ્ય ભગવત ધામમાં પાછો જઈ શકે છે. આવી દિવ્ય રીતે કર્મ કરવાથી શક્તિનો ક્ષય થતો નથી. તસ્માત ઓમ ઇત્યુદાહત્ય યજ્ઞ જ્ઞાન તપઃ ક્રિયા પર્વંતતે વિધાનોક્તા સતતમ બ્રહ્મવાદિના. માટે બ્રહ્મની પ્રાપ્તિ માટે યોગીજનો શાસ્ત્રોક્ત વિધિ પ્રમાણે યજ્ઞ, દાન તથા તપની સર્વ ક્રિયાનો શુભારંભ હંમેશા ઓમથી કરે છે. ઋગ્વેદમાં પણ એના વિશે કીધું છે. ઓમ તદ વિષ્ણુ પરમ પદ. વિષ્ણુના ચરણ કમળ ભક્તિની સર્વપૂરી ભૂમિકા છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર પ્રીત્યર્થ કરેલી દરેક ક્રિયા સમગ્ર કાર્યક્ષેત્રની સિદ્ધિ નિશ્ચિત કરે છે. તત ઇતિ અનભિસંધાય ફલમ યજ્ઞ તપઃ ક્રિયા દાન ક્રિયાશ્ચ વિવિધાઃ ક્રિયન્તે મોક્ષકાંક્ષિભિઃ. ખરેખર મુક્તિ ઈચ્છનારાઓ દ્વારા મોક્ષકાંક્ષિભિઃ. મનુષ્ય કર્મ ફળની ઈચ્છા રાખ્યા વિના વિવિધ પ્રકારના યજ્ઞ, તપ, દાન રાખ્યા વિના વિવિધ પ્રકારના યજ્ઞ, તપ તથા દાન તત્ શબ્દ કરીને કરવા જોઈએ. આવા દિવ્ય કાર્યનો ઉદ્દેશ ભવબંધનમાંથી મુક્તિ પામવાનો છે. છાંદોગ્યોપનિષદ 6.8.7 તત્ મુક્તિ આપનાર, મુક્તિ ખાતર અનાશક્તિથી કરેલા કર્મનું વર્ણન કરે છે. આ પ્રવૃત્તિઓ ભૌતિક પરિણામોની અવગણના સાથે કરવામાં આવે છે. આધ્યાત્મિક અવસ્થા સુધી ઉન્નત થવા માટે મનુષ્ય કોઈ દુન્વયી લાભાર્થે કર્મ ન કરવું જોઈએ. ખૂબ જરૂરી છે. શીલા પ્રભુપાદનો આ ભાવાર્થ ખૂબ જરૂરી છે અને સમજવું જરૂરી છે કે આધ્યાત્મિક અવસ્થા સુધી ઉન્નત થવા માટે કોઈ મનુષ્ય દુન્વયી લાભાર્થે કર્મ ન કરવું. બધા કર્મ ભગવાનના સાનિધ્યમાં, ભગવાનના દિવ્ય ધામમાં પાછા જવાના અંતિમ ઉદ્દેશની સિદ્ધિ માટે કરવા. એવા ઘણા પોતાના આપણે દાખલાઓ જોયા છે કે ઘણા બધા કૃષ્ણ ભાવનામૃતમાં આવ્યા પછી એમની થોડી ઘણી ઉન્નતિ થાય, ભગવાન ખૂબ ઉન્નત કરે ભગવાનના શરણે આવેલા, પણ પછી એને એમાં રસ ના જાય, ખાલી ફક્ત પોતાના ઈચ્છા પૂર્તિ માટે એ ભગવાનની સેવામાં લાગે તો એ ક્યારે પણ એ ભગવત ધામ જવાના લાયક નથી, સિદ્ધિ પામવાના લાયક નથી. ખૂબ જરૂરી છે અહીંયા આને સમજવા માટે કે મનુષ્ય પોતાની દુન્વયી લાભ માટે ક્યારે પણ આવું કર્મ કરવું ન જોઈએ, કારણ કે એ જ કર્મ અને કર્મ બંધનમાં બને છે. સદભાવે સાધુભાવે ચ સદિત્યેત પ્રજુયચતે.
બેટરી લો હતી હરી બોલ. કૃષ્ણ. પરમ સત્ય એ ભક્તિમય યજ્ઞનું લક્ષ્ય છે. પ્રસતે કર્મણિ તથા સચ્છબ્દઃ પાર્થ યુજ્યતે. યજ્ઞે તપસી દાનેય સ્થિતિ સદતિ યોચ્યતે. સ્થિતિ સતેતિ ચ ઉચ્યતે. કર્મ ચ એવ તત અર્થ્યમ સત ઇતિ એવ અભિધીયતે. પરમ સત્ય એ અભિભક્તિમય યજ્ઞનું લક્ષ્ય છે અને તેને સત શબ્દથી સૂચિત કરવામાં. હે પોતા પુત્ર, આવા યજ્ઞનું કરતા પણ સત કહેવાય છે અને એ જ પ્રમાણે યજ્ઞ, તપ તથા દાનના બધા કર્મો પણ સત કહેવાય છે કે જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. છાંદોપનિષદ 6.21. સત એટલે શાશ્વત. પ્રભુની સેવા માટે કરવામાં આવેલી પ્રવૃત્તિઓ સાચા આધ્યાત્મિક સ્વભાવને પ્રગટ કરે છે. આવી પ્રવૃત્તિમાં ક્રિયાઓને કરનારા શાશ્વત બને છે. પ્રવૃત્તિઓ શાશ્વતને ધ્યાનમાં રાખીને કરવામાં આવે છે અને પ્રવૃત્તિઓના ફાયદા શાશ્વત છે. ધર્મિષ્ઠા માતાજી, તમારી પાસે ભગવદ્ ગીતા છે તો આનો ભાવાર્થ વાંચશો. હરિબોલ. હા માતાજી. સાતસો 49મું પાનું છે. હા. પરમ સત્ય એ ભક્તિમય યજ્ઞનું લક્ષ્ય છે અને તેને સત શબ્દથી સૂચિત કરવામાં આવે છે. હે પૃથા પુત્ર, આવા યજ્ઞનો કરતા પણ સત કહેવાય છે અને એ જ પ્રમાણે યજ્ઞ, તપ તથા દાનમાં બધા કર્મો પણ સત કહેવાય છે જે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને પ્રસન્ન કરવા માટે કરવામાં આવે છે. ભાવાર્થ. પ્રશસ્તે કર્મણી અર્થાત નિયત કર્તવ્ય સૂચિત કરે છે કે વૈદિક સાહિત્યમાં એવી અનેક ક્રિયાઓ નિર્ધારિત થયેલી છે કે જે ગર્ભાધાનથી માંડીને મૃત્યુ સુધી સંસ્કાર રૂપે થાય છે. આવા સંસ્કાર જીવની અંતિમ મુક્તિ માટે કરાય છે. આવી સર્વ ક્રિયાઓ કરતી વખતે ઓમ તત્ સતનો ઉચ્ચાર કરવાની ભલામણ થઈ છે. સદભાવ તથા સાધુભાવ શબ્દો આધ્યાત્મિક અવસ્થા સૂચવે છે. કૃષ્ણ ભાવના મૃતમાં કર્મ કરવા એ તત્વ કહેવાય છે અને જે મનુષ્ય કૃષ્ણ ભાવના મૃતના કાર્યો પ્રત્યે સંપૂર્ણપણે સભાન થાય છે તે સાધુ કહેવાય છે. શ્રીમદ ભાગવતમ 3.25 અને એ લઈ જાઓ મોબાઈલ કહ્યું છે કે ભક્તોના સંગમાં આધ્યાત્મિક વિષય સ્પષ્ટ થઈ જાય છે. આના માટે સતા પ્રસંગાત શબ્દોનો ઉપયોગ થયો છે. સત્સંગ વિના મનુષ્ય દિવ્ય જ્ઞાન મેળવી શકતો નથી. દીક્ષા વખતે કે યજ્ઞોપવિત સંસ્કાર વખતે ઓમ તત્ સતનો ઉચ્ચાર કરવામાં આવે છે. તેવી જ રીતે સર્વ પ્રકારના યજ્ઞોમાં યજ્ઞનું અંતિમ ધ્યેય ઓમ તત્સત અર્થાત પરમેશ્વર જ હોય છે. તદ અર્થીયમ શબ્દ બ્રહ્મના પ્રતિનિધિ એવા દરેક કાર્યમાં સેવાનું સૂચક છે. જેમાં પ્રભુ મંદિરમાં રસોઈ કરવી તથા અન્ય કાર્યોમાં મદદ કરવા જેવી સેવા અથવા ભગવાનનો પ્રચાર કરનારા અન્ય કોઈ પણ કાર્યોનો સમાવેશ થાય છે. એ રીતે આ ઉપયુક્ત શબ્દો ઓમ તત્સત સર્વ કાર્યો પરિપૂર્ણ કરવા માટે અનેક રીતે પ્રયોજાય છે. હરે કૃષ્ણ. ખૂબ આભાર માતાજી તમારો. પ્રશસ્તે કર્મણી અર્થાત નિયત કર્તવ્ય સૂચિત કરે છે. ખૂબ સરસ છે ને અહીંયા કે દરેક કાર્યના સેવાનું સૂચક જે છે કે જેમાં પ્રભુ મંદિરમાં રસોઈ કરવી તથા અન્ય કાર્યોમાં મદદ કરવા જેવી સેવા અથવા ભગવાનના યશનો પ્રચાર કરવાની કોઈ પણ કાર્યનો સમાવેશ થાય છે. હમણાં ગુજરાતી ટીમ આ બધી જ સેવા કરી આવી. સેવા ભાવ અને હમણાં મંદિર ઇનોગ્રેશનમાં પણ આપણને આવી બધી સેવા કરવાનો લાભ આપણે એક ઘણા બધા આપણે જ્યાં જ્યાં જોડાયેલા છે, જ્યાં જે ઇસ્કોન સાથે જોડાયેલા છે એ વેલ એસ્ટાબ્લિશ્ડ મંદિરો છે અને અહીંયા
ઇસ્કોન મંગલુરુ, નાનું એવું, હા, કહેવાય 1+1 ડુપ્લેક્સમાં ભાડા પર હતું. અને શ્રી રાધા ગોવિંદાની એવી કૃપા કે કોરોના સમયે ખૂબ સરસ 10 લાખો કરતાં પણ વધારે ભક્તજનોની સેવાનો લાભ મળ્યો. અને એ ફ્રી કોર્સ, હા, એમાં કોઈ એવી ફીસ નથી લેવાતી, પણ ભક્તોએ પોતાના હૃદયથી ભગવાનની સેવામાં એટલું સરસ યોગદાન આપ્યું, જેથી કરીને આજે મંદિરનું મંદિરનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે ઓગસ્ટમાં. તો એ સેવા જે આપણે અહીંયા લખ્યું છે, અહીંયા ક્યાં પ્રભુ મંદિરમાં રસોઈ કરવી, કાર્યોમાં મદદ કરવો અને ભગવાનના યશનો પ્રચાર. હવે આ યશનો પ્રચાર આપણે કેવી રીતના કરી શકીએ છીએ? ઓનલાઈન પ્લેટફોર્મમાં, મીડિયા દ્વારા, આપણને કોઈ ફેસબુક દ્વારા, કોઈ આપણને ઇન્સ્ટાગ્રામની લિંક દ્વારા, કે કોઈ આપણને એવી રીતના વોટ્સઅપમાં આ લિંક આપણને મળી અને આપણે જોઈએ છે કે આપણા જીવનમાં કેવું પરિવર્તન ખૂબ જરૂરી છે. અને આ જીવનમાં પરિવર્તન ફક્ત ખાલી પરિવર્તન જ્ઞાન પૂરતું નહીં, એ જ્ઞાનને આત્મસાત કર્યું. અને એ જ્ઞાનને આત્મસાત કર્યા પછી એવા ઘણા બધા ગુરુ ભાઈ બહેનોએ દીક્ષા પણ લીધી, ફક્ત ઓનલાઈન પ્લેટફોર્મમાં જોડાઈને. સરસ. અને હવે તો જેની ઈચ્છા છે, અગર તમારામાંથી કોઈને એવી ઈચ્છા હોય કે દીક્ષા લેવી છે, તો એ ઓપોર્ચ્યુનિટી પણ આપણી પાસે છે. તો તમે શેલ્ટર ફોર્મ ભરી લો, અને જો ભગવાનની કૃપા હોય, ગુરુની કૃપા હોય, તો જ્યારે ઉદ્ઘાટન વખતે આપણે ત્યાં જશું તો દીક્ષા સમારોહ પણ યોજાશે. ગુરુ મહારાજ, પ્રાર્થના કરવાની છે આપણે કે ગુરુ મહારાજ આવે અને ભગવાન આ ઉદ્ઘાટન કરે. ખૂબ સરસ મોટું મંદિર છે. તો અહીંયા ખૂબ જરૂરી છે કે આપણે શાના માટે આ બધું કરી રહ્યા છે? કોના માટે? આપણે ઘણા બધા કહેવા સાંભળ્યું કે મને તો બહુ મજા આવે છે ભગવદ્ ગીતાના ક્લાસ, પણ મજાનું કારણ શું છે? કારણ કે આત્માને ભગવાન સાથે જોડાવાનું ગમે છે અને આપણા જીવનનું આપણે લક્ષ્ય જાણવા માટે સક્ષમ થવા છે. અને એ શાના માટે કરી રહ્યા છે? ભગવાનની પ્રીતિ અર્થે, ભગવાનને પુરુષોત્તમ પરમેશ્વરને પ્રસન્ન કરવા માટે. તો જે પણ આપણે યજ્ઞ, આજના યુગમાં યજ્ઞ, જપ, તપ શું છે? ભગવાનના નામનું સ્મરણ અને ભગવાન પ્રીતિ અર્થે કર્મ કરો. ને દાન પણ એવા જ પ્રકારે કરો, ને એવી જ રીતે કરો. છેલ્લો ભાવાર્થ પણ વાંચશું આપણે. અશ્રદ્ધયા હુતમ દત્તમ તપઃ તપ્તમં કૃતમ ચ યત અસદ્ધિત્યુચ્યતે પાર્થ ન ચ તપ પ્રત્યેનો ઇહ. એ પાર્થ, પરમેશ્વરમાં શ્રદ્ધા વગર યજ્ઞ, દાન કે તપ રૂપે જે કંઈ કરવામાં આવે છે તે ક્ષણ રૂપે છે, તે અસત કહેવાય છે. આસત તેમજ આગામી જન્મ બંનેમાં વ્યર્થ જાય છે. શ્રદ્ધા વગર યજ્ઞ, દાન કે તપ રૂપે જે કંઈ કરવામાં આવે છે, જેમાં ભગવાનની શ્રદ્ધા નથી, જ્યાં બધા કેટલી બધી હોસ્પિટલો, કેટલા બધા અનાથાલયો, વૃદ્ધાશ્રમો દાન રૂપે આપે છે, પણ શું હોય છે? એ પ્રતિષ્ઠા, એ માન ક્ષણભંગુર. કેવી રીતના? તો તમારું જીવન પણ એટલું ક્ષણભંગુર છે ને. અને એ શું કહેવાય છે? અસત કહેવાય છે, જ્યાં ભગવાનના પ્રીતિ અર્થે કશું જ કરવામાં નથી. તો આ જન્મ અને બંને જન્મ વ્યર્થ છે. નૃક રાજા જેવા આપણે લકી નથી, જ્યાં અહીંયા મહર્ષિઓનો સેવા કરવાનો લાભ મળે છે. ભાગવતની પ્રતો અહેતુકી સેવા કરે છે, ત્યારે જઈને એનો ઉદ્ધાર થાય છે. કેટલા જન્મો, કેટલા હજારો વર્ષ પછી મૃગ રાજાની ગરુડીમાં એમનો
જન્મ શેમાં થાય છે? ગરુડી તરીકે. અને પછી એમનો ઉદ્ધાર થાય છે કૃષ્ણ ભગવાન. ખબર છે, એવું આવે છે કે તમે તમારા ઘરથી બહુ લગાવ હોય તો ગરુડી તરીકે તમારો જન્મ. ધીસ ઇઝ વોટ ધ અટેચમેન્ટ. તમે જે સ્વભાવ કેળવો છો, તમે જે તમારી જે ખ્યાલ, તમારા વિચારો જેમાં નાખો છો, એ તમારું શરીર તમે પ્રાપ્ત કરો છો. તો એ ચેતના આપણે શેમાં કેળવવાની છે? ભગવાન. તો ભાવાર્થ વાંચીએ આપણે. શિલ્પા માતાજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. ભાવાર્થમાં શીલા પ્રભુપાદ કી જય. આધ્યાત્મિક ઉદ્દેશ્ય વગર કરેલું ગમે તે કાર્ય, પછી તે યજ્ઞ, દાન કે તપ હોય, તોય તે નકામું જાય છે. તેથી આ શ્લોકમાં આવા કાર્યોને અત્યંત ખરાબ કહેવામાં આવે છે. દરેક કાર્ય કૃષ્ણ ભાવનામાં રહી પ્રભુ પ્રીતિ અર્થે કરવું જોઈએ. આવી શ્રદ્ધા વિના યોગ્ય માર્ગદર્શન વિના કોઈ ફળ કદાપી મળી શકતું નથી. સર્વ વૈદિક આદેશોનું પાલન કરવાનું અંતિમ ધ્યેય કૃષ્ણને જાણવા એ જ છે. આ સિદ્ધાંતને અનુસર્યા વિના કોઈ પણ મનુષ્ય સફળ થઈ શકે નહીં. એટલે જ સર્વશ્રેષ્ઠ માર્ગ એ જ છે કે શરૂઆતથી જ પ્રમાણભૂત આધ્યાત્મિક ગુરુના માર્ગદર્શન હેઠળ રહી કૃષ્ણ ભાવનાયુક્ત થઈને કાર્ય કરવું જોઈએ. સર્વ કાર્યોને સફળ બનાવવાનો એ જ માર્ગ છે. બદ્ધ અવસ્થામાં લોકો દેવો, ભૂત અથવા કુબેર જેવા યક્ષોની પૂજા કરવા આકર્ષાય છે. જો કે સત્વગુણ એ રજોગુણ તથા તમોગુણથી શ્રેષ્ઠ છે. છતાં જે મનુષ્ય કૃષ્ણ ભાવનામૃત અપનાવે છે તે ભૌતિક પ્રકૃતિના આ ત્રણેય ગુણોથી પર થઈ જાય છે. જો કે ક્રમિક ઉન્નતિની પ્રક્રિયા હોય છે, તેમ છતાં શુદ્ધ ભક્તોના સંગમાં જો કોઈ મનુષ્ય કૃષ્ણ ભાવનામૃતનો માર્ગ ગ્રહણ કરે છે તો તે સર્વશ્રેષ્ઠ માર્ગ છે. અને આ અધ્યાયમાં તેની જ ભલામણ કરવામાં આવી છે. આ પ્રમાણે સફળ થવા માટે મનુષ્ય સર્વપ્રથમ યોગ્ય ગુરુ પ્રાપ્ત કરવા જોઈએ અને તેમના માર્ગદર્શન હેઠળ રહી તાલીમ લેવી જોઈએ. ત્યારે જ મનુષ્ય પરમેશ્વરમાં શ્રદ્ધાનો વિકાસ કરી શકે છે. સમય જતાં જ્યારે એ શ્રદ્ધા પરિપક્વ થાય છે ત્યારે તે ભગવત પ્રેમ કહેવાય છે. આ પ્રેમ જ જીવાત્માઓનું અંતિમ ધ્યેય છે. માટે મનુષ્ય સીધા કૃષ્ણ ભાવનામૃત ગ્રહણ કરવું જોઈએ. 17મા અધ્યાયનો એ જ સંદેશ છે. આ પ્રમાણે શ્રીમદ ભગવદ્ ગીતાના શ્રદ્ધાના વિભાગો એ નામના 17મા અધ્યાય પરના ભક્તિવેદાંત ભાવાર્થો પૂર્ણ થાય છે. શ્રીલા પ્રભુપાદ કી જય. શ્રીલા પ્રભુપાદ કી જય. ખૂબ ખૂબ આભાર માતાજી, ખૂબ ખૂબ આભાર. અને તો સર્વપ્રથમ યોગ્ય ગુરુ પ્રાપ્ત કરવા જાય. હમણાં દીક્ષાની વાત થઈ તો લાભ લેવો ખૂબ જરૂરી છે. અને અહીંયા આપણે આંશિક, આપણે કહીએ કે અસ્થાયી ક્ષણ ગુરુ, જે ઈચ્છાઓને ફળ મેળવવાની જે આપણે કામના કરતા હોય છે તે ભગવાન સાથે આપણને કોઈ દિવસ જોડાતું નથી. તો યજ્ઞ, તપ અને દાનનું શું મહત્વ છે અને ગુરુનું મહત્વ શું છે એના વિશે અહીંયા આપણને સમજાવવા માંગે છે કે મનુષ્ય સીધા કૃષ્ણ ભાવનામૃત ગ્રહણ કરવું જોઈએ. એક વાત મારા મનમાં આવી હતી તો હું તમને કહું, અને જસ્ટ સ્કીપ થઈ ગઈ છે મારા લાગણીમાંથી. ખૂબ સરસ હતું એ, મને કેવું હતું કે વૈષ્ણવની સેવા સર્વોપરી સેવા છે. આપણે મંદિરમાં પણ જઈએ ત્યારે પણ આપણે છે ને ક્યારેક અપરાધ કરતા હોય છે. કેવી અપરાધ? કે આપણને જે ગમે ને એવી સેવા મળે. એ સેવામાં તો પણ એ સેવામાં આપણે જ્યારે એમ વિચાર મને આ સેવા મળવી જોઈએ, મને આ સેવા મળે, પણ ગુરુની આજ્ઞા અને ભગવાનની કૃપા હોય તો જે સેવા મળે એ સર્વોપરી સેવા છે. કારણ કે કૃષ્ણ પ્રીતિ અર્થે કરેલું કર્મ છે. ખૂબ જરૂરી છે કૃષ્ણ પ્રીતિ અર્થે કર્મ કરવું.
આ સાથે આજનો આ અધ્યાય પૂરો થાય છે. વાંચા કલ્પતરુવશ્ય કૃપા સિંધુ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમઃ. અનંત કોટી વૈષ્ણવ કી જય. તો હવે રીકેપ કરી લઈએ અધ્યાય 1 થી અર્જુન વિષાદ યુગમાં આપણે શું જોયું. અર્જુનના યુદ્ધ ન કરવાના 5 કારણો આપણે જોયા. કરુણા, કોઈ આનંદ નથી, પાપ, કૌટુંબિક પરંપરાઓ, અનિર્ણયતા. આ 17મા અધ્યાયમાં સંપૂર્ણ રીતે ભગવાન જ્ઞાન અને અર્જુનના મનના બધા જ સવાલોના જવાબ આપી દે છે. આગળ અર્જુન પ્રશ્ન જરૂર પૂછે છે, પણ આપણે રીકેપ કરી લઈએ આને. ગીતાનો સાર, અર્જુનના યુદ્ધ ન કરવાના 5 કારણોનો જવાબ. કરુણા, આત્મજ્ઞાન આપ્યું. કોઈ આનંદ નથી, સ્વધર્મ. પાપ, નિષ્કામ કર્મ, બુદ્ધિયોગ વિશે. કૌટુંબિક પરંપરાઓ, ત્રિગુણી માયાથી પર. અનિર્ણયતા, સ્થિર બુદ્ધિ, સ્થિતપ્રજ્ઞ. અર્જુનના પ્રશ્ન, સ્થિતપ્રજ્ઞ મનુષ્યના લક્ષણો અને જીવન આચરણ અને ભગવાન દ્વારા જવાબ. કર્મયોગ, અર્જુનનો પ્રશ્ન, ત્યાગ કે નિષ્કામ કર્મ. કર્મ સંબિત ભગવાનના જવાબો. આજીવન કર્મ કરવાનું, નિષ્કામ કર્મ કરવાનું, નિયત કર્તવ્ય કર્મ કરવાનું, યજ્ઞ તરીકે ભક્તિ ભાવપૂર્વક કર્મ કરવું જોઈએ, પોતાની કરતા ન માનવું જોઈએ, આળસ રહીશ થઈને કર્મ કરવું, અન્યના કર્મનું અંધવિશ્વાસથી અનુકરણ ન કરવું જોઈએ. અહીંયા અન્યના કર્મનું એટલે કે સંન્યાસી તરીકે કહે છે કે હું બધું છોડી જાણીને જઈશ, પણ ક્ષત્રિય તરીકે નિયત કર્તવ્ય કરવાનું કર્મ કરવું કહે છે કે અનુકરણ ન કરવું. તમને જે આવડે છે એમાં તમે પારંગત બનો. અર્જુનનો પ્રશ્ન, મનુષ્ય ઈચ્છે તો ન હોવા છતાં પાપ કર્મથી સાપિત રહે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર જવાબ આપે છે કે આનું આ કારણ રજોગુણથી ઉત્પન્ન થયેલ એક કામ છે, એ ઈચ્છાઓ છે. 4માં જ્ઞાન યોગ, ભગવાન જ્ઞાન આપે છે. આ આધ્યાત્મિક જ્ઞાન કેટલું પુરાતન છે. ગુરુ શિષ્ય પરંપરા. આધ્યાત્મિક જ્ઞાન પરંપરામાં આવવું જોઈએ. ફક્ત ભક્ત જ આધ્યાત્મિક જ્ઞાનને સમજી શકે છે. આપણે હાલતા ચાલતા કોઈને કહી શકીએ કૃષ્ણ ભાવના યુક્ત કર્મમાં કે એમાં જોડાવ ના, જ્યાં સુધી પહેલી સીડી ના ચડે, લેવલ 1 ના પૂરું કરી શકે, તો એને લેવલ 2, લેવલ 3, લેવલ 4માં ડાયરેક્ટ આપણે કહીએ કે સિનિયર ફર્સ્ટ જે 2 વર્ષનું બાળક છે એને ડાયરેક્ટ ફર્સ્ટમાં મૂકી દો તો એના લાયક એ પ્રમાણે એને ગ્રહણ કરી શકે છે ના. તો ફક્ત ભક્ત જ જેની શરણાગતિ ભાવ અને શ્રદ્ધા ભાવ એટલી સ્ટ્રોંગ છે એ જ આધ્યાત્મિક જ્ઞાનને સમજી શકે છે. અર્જુનનો પ્રશ્ન, હું કેવી રીતે સમજું કે પ્રાચીન કાળમાં આપે તેમના વિદ્યાનો ઉપદેશ આપ્યો હતો. કૃષ્ણ જવાબ આપે છે કે તે ત્રિકાલ જ્ઞાની, અજન્મા અને સર્વ જીવોના સ્વામી છે. તેમનો દેહ દિવ્ય છે અને દરેક યુગમાં પ્રગટ થાય છે. કૃષ્ણ સમજાવે છે કે તે કેવી રીતે અને શા માટે અવતાર લે છે. વર્ણાશ્રમ, તે કેવી રીતે કોઈ કર્મથી બંધાયેલ નથી. કર્મ, અકર્મ અને વિકર્મ વચ્ચેનો તફાવત. 10 પ્રકારના યજ્ઞ અને આધ્યાત્મિક જ્ઞાન મેળવવાની ક્રિયા. અધ્યાય 5 કર્મયોગ. અર્જુનનો પ્રશ્ન, કયું વધારે કલ્યાણકારી છે, કર્મનો ત્યાગ અથવા ભક્તિપૂર્વક કર્મ? કૃષ્ણ જવાબ આપે છે કે ભક્તિયુક્ત કર્મ શ્રેષ્ઠ છે. ભગવાન સમજાવે છે કોને નિત્ય સંન્યાસી કહેવામાં આવે છે. સતત ભગવાનના નામનું સ્મરણ અને ચિંતન કરવું. જે નિષ્કામ કર્મ કરે છે અને ભક્તિ કરે છે તે ઝડપથી પરમાત્માને પામે છે. જીવાત્મા કર્મ ઉત્પન્ન કરતો નથી, કર્મ કરવા પ્રેરિત કરતો નથી અને કર્મના ફળનું સર્જન પણ કરતો નથી. આ બધું તો ભૌતિક પ્રકૃતિના કર્મો દ્વારા જ થાય છે. પરમેશ્વર કોઈના પાપ કે પુણ્ય ગ્રહણ કરતા નથી. પાપ કે નામ કે બલ્કि પાપ કર્મ. કૃષ્ણ મહામંત્ર કરો અને પછી પાપ કરો, તમારા કર્મનું ફળ તમને ભોગવવાનું છે. આપણે જોઈએ છે 7 દિવસ કર્મ કરે, પાપ કરે ને પછી 6 દિવસે સન્ડે ચર્ચમાં જઈને કન્ફેસ કરે, હે ને, અને દેન અગેન કન્ફેસ કરે નહીં કરું અને પછી પાછું એમાં જ
કર્મ જોડાય છે. then again this is ચાલુ જ છે. ભગવાન બધા જીવોના સ્વામી છે, તુચ્છ છે અને પરમ ભોગતા છે. અધ્યાય 6 ધ્યાનીઓ ભગવાન સમજાવે છે, જે મનુષ્ય પોતાના કર્મના ફળ પ્રત્યે અનાસક્ત છે અને જે પોતાના કર્તવ્ય અનુસાર કર્મ કરે છે તે સંન્યાસી છે તથા તે સાચો યોગી પણ છે. મન બદ્ધ જીવનું મિત્ર પણ છે અને શત્રુ પણ છે. અષ્ટાંગ યોગના 2 પ્રકાર, પારંગત અને અનંત. મનને કેવી રીતે નિયંત્રિત કરવું? અર્જુનનો પ્રશ્ન, અસફળ યોગીની શી ગતિ થાય છે? ભગવાન જવાબ આપે છે, અસફળ યોગી પૂર્ણાત્મા લોકોના લોભમાં અનેક વર્ષો સુધી સુખ ભોગવ્યા પછી સદાચારી લોકોના અથવા તો ગર્ભ શ્રીમંત લોકોના કુળમાં જન્મ પ્રાપ્ત થાય છે. અથવા જો દીર્ઘ યોગાભ્યાસ પછી અસફળ રહે તો તે એવા અધ્યાત્મવાદીના ગુણમાં જન્મ પામે છે જો અતિશય જ્ઞાનવાન હોય છે. કેવા જ્ઞાનવાન? કે ભગવાનની પ્રીતિ અર્થે કર્મ કરવું ભક્તના ત્યાં જન્મ લેવો છે. અને ભગવાન કહે છે કે એવો જન્મ મેળવવો દુર્લભ છે. અધ્યાય 7 જ્ઞાન વિજ્ઞાન યોગ. તેમની પરા અને અપરા શક્તિઓ છે. સર્વ સર્જાયેલા જીવોના ઉદ્ભવ આ બંને શક્તિઓમાં રહેલો છે. તે સર્વોપરી છે અને સર્વ તેમના આધારે રહેલું છે. કયા પ્રકારના માણસો તેને શરણે જાય છે અને કયા પ્રકારના લોકો તેને શરણાગતિ આપતા નથી. બધા દેવતાઓ ભગવાનના કૃષ્ણના અંશ છે અને તેમની શક્તિઓ ભગવાન કૃષ્ણ દ્વારા છે. અધ્યાય 8 અક્ષરબ્રહ્મ યોગ. 8 પેટા પ્રશ્નો. અંતકાળે આપણે કેવી રીતે જાણી શકે છે? ભગવાન જવાબ આપે છે કે જે મનુષ્ય મૃત્યુ સમયે કેવળ મારું સ્મરણ કરતો શરીર ત્યજે છે તે તરત જ મારી પ્રકૃતિને પામે છે. પણ આ ખૂબ જ જરૂરી છે. ઘણા બધા એવા બધા વિચારો વાળા હોય છે. છેવટને અંતિમ સ્વર્ણે ભગાડી હરે કૃષ્ણ મહામંત્ર બોલને તરી જવાય. ના, બધા અજામેલા જેવા લખી નથી હોતા. સતત અભ્યાસ કેવી રીતના મેળવી શકે? તો ભગવાન સમજે છે. શરીરનો ત્યાગ કરતી વખતે મનુષ્ય જે ભાવનું સ્મરણ કરે છે એવા જ ભાવને તે નિશ્ચિત પ્રમાણે પાન કરે છે. તારે સદા કૃષ્ણ રૂપમાં રહેલા મારું ચિંતન કરતા રહેવું અને તારું નિર્ધારિત કર્તવ્ય પણ કરવું જોઈએ. ભગવાનના નામનો અભ્યાસ સતત મનન અને ચિંતન દ્વારા જ શક્ય છે. આ ભૌતિક જગતમાં સર્વોચ્ચ લોકની માંડીને નિમ્નતર સુધીના બધા જ દુઃખોનું સ્થાન છે, જ્યાં વારંવાર જન્મ તથા મરણ થયા કરે છે. પરંતુ હે જે કૃષ્ણ અર્જુન, જે મનુષ્ય મારા ધામને પામે છે તે કદાપી પુનર્જન્મ પામતો નથી. ભગવાનનું પરમ ધામ અવિનાશી છે. મનુષ્ય ભક્તિમય સેવાના માર્ગનો સ્વીકાર કરે છે તે કેવળ ભક્તિ કરવાથી જ સર્વપરો પામે છે અને અંતે સર્વોપરી સનાતન ધામને પામે છે. અધ્યાય 9 રાજગૃહ યોગ. શ્રી ભગવાન ગૃહ જ્ઞાન આપવાની શરૂઆત કરે છે. ભગવાન જ્ઞાન આપે છે. જો મનુષ્ય ભક્તિમાં શ્રદ્ધા ધરાવતા નથી તેઓ મને પ્રાપ્ત કરી શકતા નથી. તેઓ આ ભૌતિક જગતમાં જન્મ મૃત્યુના માર્ગ પર પાછા આવતા રહે છે. 84 લાખ જન્મ યોનિમાં સતત એમનું આ કર્મ બંધનમાં બંધાઈને સતત આવવું જાવું ચાલુ છે. તે સર્વવ્યાપ છે અને સર્વ જીવોના પાલન કરતા છે. ખુદ પરમ લક્ષ્ય પાલન કરતા સ્વામી સાક્ષી ધામ આશ્રયસ્થાન તથા અદ્વૈત પ્રિય મિત્ર છે. હું સર્જન તથા પ્રલય સર્વનો આધાર આશ્રય તથા અવિનાશી દૂત છું. મારા ભક્તોની જરૂરિયાતોની હું પૂર્તિ કરું છું તથા તેમની પાસે જે છે તેનું રક્ષણ કરું છું. જો કોઈ મનુષ્ય પ્રેમ તથા ભક્તિપૂર્વક મને પત્ર ફૂલમ ફલમ પર્ણ ફૂલ ફળ કે જળ અર્પણ કર્યું તો હું તેનો સ્વીકાર કરું છું. ભગવદ ગીતા 10 વિભૂતિ યોગ. ભગવાન જણાવે છે કે તમામ દેવતાઓ, સપ્ત ઋષિ, 4 કુમારો અને તમામ મનુના શ્લોક છે. ભગવાન ચતુર્શ્લોકી ગીતા આપે છે. અર્જુનનો પ્રશ્ન, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું અને કેવી રીતે આપને જાણી શકું? આપનું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવ્યું? ભગવાન જવાબ આપે છે, હું તને મારા ફક્ત મુખ્ય વૈભવ રૂપોનું વર્ણન સંભળાવીશ, કારણ કે હે અર્જુન, મારું ઐશ્વર્ય અપાર છે. ભગવાન જણાવે છે કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય તથા તેજસ્વી શરીરનું મારા તેજના એક સ્ફુલિંગ માત્રમાંથી ઉદ્ભવે છે. ભગવાન જણાવે છે, હું તો મારા એક અંશ માત્રથી આ સમગ્ર બ્રહ્માંડને વ્યાપીને તેને ધારણ કરું છું. ભગવાનને અનુભવવાના. ભગવાન કે છે પાણીમાં હું છું, તો તમે જો પર્વત જોઈ તો ભગવાન કે છે હું હિમાલયમાં છું.
તમે જ્યોત જોતા હોય, પ્રકાશ જોતા હોય, સૂર્ય જોતા હોય, ચંદ્ર જોતા હોય, એ ભગવાનની અનુભૂતિ છે. કોઈ કે ક્યાં છે ભગવાન? તો આપણી સુગંધ, ફૂલમાં સુગંધને આપણે જોઈ શકીએ છીએ. ભગવાનની અસ્તિત્વને આપણે એ રીતે અનુભવી શકીએ છીએ. વિશ્વરૂપ દર્શન ભગવાનને હવે અર્જુન કહે છે પ્રેક્ટિકલી, થિયોરિકલી જોયું, સાંભળ્યું, હવે મને પ્રેક્ટિકલી જોવું છે. તો વિનંતી કરે છે, સ્તુતિ કરે છે, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હું. ખૂબ જરૂરી છે જ્યારે પણ આપણે ભગવાનને પ્રાર્થના કરીએ ને ત્યારે ભગવાન મને દર્શન આપો. ભગવાન હું તમારે લાયક છું, કૃપા કરીને જો હું તમારે લાયક, એના અહીંયા કહે છે ને કે અધાયક અધિકારી, તો હું એના લાયક હોઉં તો જ તમે મને સેવાનો અધિકાર આપજો. તમે મને સેવા, આ ભાવ એક ભક્તના હોવા જ ખૂબ જરૂરી છે. તો જે સરેન્ડર, શ્રદ્ધાપૂર્વક શરણાગત જઈ શકે છે ને, તો નહીં જઈ શકે. તમે કેટલું પણ જ્ઞાનો ઉત્પર્જન કરો, જો તમે ભગવદ્ ગીતાના નોટ્સ લખી નાખો, પણ જો તમે આ ભાવ તમારામાં ના લાવી શકો તો તમે પૂર્ણ રીતે સરેન્ડર નથી. કારણ કે ભગવાનની કૃપા છે, એના કારણે તમને સેવા મળે છે. તો તમે એ સેવાના લાયક કેમ છો? કારણ કે ભગવાને તમને તમારા ઉપર એક કૃપા કરી છે. આપણે ભગવાનનું નામનું મનન ચિંતન કેમ કરી શકીએ છીએ? ભગવાનની કૃપાના કારણે જ. ખૂબ જરૂરી છે. તો આ ભાવ આપણામાં લાવવો ખૂબ જરૂરી છે. ભગવાન ના અર્જુન ખૂબ મહાન ભક્ત, એટલે વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હું, તો કૃપા કરીને મને આપના એ અનંત વિશ્વરૂપના દર્શન આપો. ભગવાન કહે છે તું મને તારી આ વર્તમાન આંખે જોઈ શકીશ નહીં, તો તમે તને દિવ્ય નેત્રો આપો છો, હવે તું મારા યોગ ઐશ્વર્યનો છે. અર્જુનના પ્રશ્નો, આવા ઉગ્ર રૂપધારી આપ કોણ છો? ભગવાન જવાબ આપે છે હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું, અને હું બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. અર્જુનની ઈચ્છા, હું આપના મુકુટધારી ચતુર્ભુજ સ્વરૂપના દર્શન કરવા ઈચ્છું છું. અને ભગવાન કહે છે તને ગમતા મારા સ્વરૂપનું દર્શન કરી શકે છે. માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે, જે રૂપમાં હું તારી સામે ઉભો છું, અને એ જ રીતે મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. શ્યામ સુંદર મૂલ્ય મનોહર સ્વરૂપ. ભક્તિ યોગનું છેલ્લો અધ્યાય 12. અર્જુનનો પ્રશ્ન, જો સતત આપની ભક્તિમય સેવામાં લાગેલા રહે છે એ જીવો અવ્યક્ત નિર્વેશ બ્રહ્મની ઉપાસના કરે છે, આ બેમાંથી વધારે પૂર્ણ સિદ્ધ કોને કહેવાય છે? ભગવાન જવાબ આપે છે જે મનુષ્ય મારા સાકાર રૂપમાં પોતાના મનને સ્થિર કરે છે અને અત્યંત શ્રદ્ધાપૂર્વક મારી પૂજા કરવામાં પરાયણ રહે છે, તો મારી દ્રષ્ટિએ પરમ સિદ્ધ છે. ભગવાન શક્તિના 6 સ્તરો જણાવે છે. ભગવાન ભક્તોના 30 ગુણો જણાવે છે. અધ્યાય 13 ક્ષેત્ર કે વિભાગ યોગ. અર્જુનનો પ્રશ્ન 6 પેટા પ્રશ્નો. ભગવાન બધા પ્રશ્નોનો જવાબ આપે છે અને 20 વસ્તુઓનું જ્ઞાન તરીકે જણાવે છે. ભગવાન કહે છે તેમના શ્રીહસ્ત, ચરણ, નેત્રો, મસ્તક, મુખ અને કર્ણ સર્વ વ્યાપ્ત છે. એ રીતે પરમાત્મા સર્વ વસ્તુમાં વ્યસ્ત છે. એટલે આપણને એમ લાગે ને કોઈ મને જોતું નથી, કોઈ મને સાંભળતું નથી, પણ ભગવાન આપણા હૃદયમાં સાક્ષી તરીકે પરમાત્માના રૂપે છે. ભૌતિક પ્રકૃતિ તથા જીવોને અનાદિ સમજવાનું, તેમના વિકાર તથા ગુણોને પ્રકૃતિ જન્મ જાણવું. પ્રકૃતિ સર્વ ભૌતિક કારણો તથા કાર્યોનો હેતુ કહેવાય છે, અને જીવ આ જગતમાં વિવિધ સુખો તથા દુઃખો ભોગવવાનું કારણ કહેવાય છે. આત્મા કશું કરતો નથી. આ દેહમાં એક અન્ય દિવ્ય ભોગતા છે, જે ઈશ્વર છે, સર્વોપરી સ્વામી છે, અને સાક્ષી તથા અનુમતિ આપનાર તરીકે હાજર રહે છે, અને તેમને પરમાત્મા કહેવામાં આવે છે. આત્મા સમગ્ર શરીરની ચેતનાથી પ્રકાશિત કરે. ભૌતિક પ્રકૃતિના 3 ગુણો. અધ્યાય 14. ભગવાન કહે છે ભૌતિક પ્રકૃતિ 3 ગુણોની બનેલી છે, તે છે સતો, રજો અને તમસ. સતોગુણ મનુષ્યને સુખથી બાંધે છે, રજોગુણ સકામ કર્મથી બાંધે છે, અને તમોગુણ મનુષ્યના જ્ઞાનને ઢાંકીને તેને પ્રમાદથી બાંધે. સતોગુણ મનુષ્ય ક્રમશઃ ઉચ્ચતર લોકમાં જાય છે, રજોગુણ માણસ પૃથ્વી લોકમાં રહે છે, અને જે ગુણાજનક તમોગુણમાં હોય છે તેઓ નીચે નરક લોકમાં જાય છે. અર્જુનનો પ્રશ્ન, જે મનુષ્ય 3 ગુણોથી પર થયો છે અને ક્યાં લક્ષણો વડે જાણી શકાય છે? તેનું આચરણ કેવું હોય છે? તેને પ્રકૃતિના ગુણોને કેવી રીતે ઓળખી જાય છે?
જવાબ આપતી વખતે ભગવાન ગુણાતીત મનુષ્યના ગુણનું વર્ણન કરે છે અને કહે છે, જે મનુષ્ય સર્વ સંજોગોમાં ચૂક્યા વગર મારી અવિચલિત ભક્તિમાં પરોવાયેલ રહે છે, તરત જ ભૌતિક પ્રકૃતિના ગુણોને પાર કરી જાય. ભગવાન કહે છે કે હું જ તેની જ વિશેષ બ્રહ્મનો આશય છે, જે અમર્ત્ય, અવિનાશી તથા સનાતન છે. પૂર્ણ પુરુષોત્તમ યોગ 15મો અધ્યાય. ભગવાન સમજાવે છે કે મનુષ્ય સંસારરૂપી શ્રુદળ મૂળ વાળા વૃક્ષને વિરિક્તના શસ્ત્રો વડે દ્રઢ નિશ્ચયપૂર્વક કાપી નાખવું જોઈએ. ત્યાર પછી તેને મારા ધામની પ્રાપ્તિ કરવા પ્રયત્નો કરવા જોઈએ, જ્યાં ગયા પછી પાછા આવવાનું રહે નહીં, અને ત્યાં તેને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરનું શરણ લેવું જોઈએ, કે જેનાથી અનાદિકાળ દરેક વસ્તુનો આરંભ થાય છે, તેનો વિસ્તાર પણ થાય છે. આ બદ્ધ જગતમાં બધા જીવો મારા સનાતન અંશો છે. જીવા જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે. હું દરેક ગ્રહોમાં પ્રવેશ કરું છું અને મારી શક્તિથી જ તેઓ પોતાની ભ્રમણ કક્ષામાં રહે છે. ચંદ્ર કહીને હું જ સઘળી વનસ્પતિને જીવન રસ પ્રદાન કરું છું. તેમના દ્વારા જ આપણી શ્વસન ક્રિયા, પાચન ક્રિયા, હૃદયના ધબકારા, જ્ઞાન, સ્મૃતિ, વસ્તુઓથી ચાલે છે. કુશળ તથા અક્ષર બેઉથી પર છું, તેથી હું સૂર્યોત્તમ છું, અને તે કારણે હું આ જગતમાં તથા વેદોમાં પરમ પુરુષ તરીકે પ્રખ્યાત છું. ભગવાને બરાબર ભગવદ્ ગીતા અધ્યાય 16 દેવી તથા આસુરી પ્રકૃતિ ભગવાન સમજાવે છે. 26 દેવી ગુણોનું વર્ણન કરે છે, જે દેવી પ્રકૃતિવાળા દેવતુલ્ય પુરુષોમાં જોવા મળે છે. દંભ, ઘમંડ, અભિમાન, ક્રોધ, કઠોરતા તથા અજ્ઞાન આ આસુરી પ્રકૃતિવાળા માણસોના ગુણો છે. દિવ્ય ગુણો મોક્ષ તરફ લઈ જનાર હોય છે, અને આસુરી ગુણો બંધનકારક હોય છે. આ જગતમાં સર્જન પામેલા જીવો બે પ્રકારના છે, દેવી કહેવાય છે અને બીજા આસુરી કહેવાય છે. નરકના 3 દ્વાર છે, કામ, ક્રોધ અને લોભ. જે મનુષ્ય શાસ્ત્રના આદેશોની અવહેલના કરે છે અને પોતાની ધૂનમાં આવે તેમ મનસ્વી વર્તન કરે છે, તેનાથી સિદ્ધિ પામતો નથી, સુખ પામતો નથી, પરમગતિ પ્રાપ્ત. આજનો અધ્યાય શ્રદ્ધાર્થ વિભાગ. અર્જુનનો પ્રશ્ન: હે કૃષ્ણ, જે લોકો શાસ્ત્રના નિયમોનું પાલન નહીં કરીને પોતાની કલ્પના પ્રમાણે પૂજા કરે છે, તેની સ્થિતિ કઈ છે? તેઓ સત્વગુણ છે, રજોગુણ છે, કેમ? ભગવાન જવાબ આપે છે, જીવ દ્વારા પ્રાપ્ત કરેલા અને અસ્તિત્વ પ્રમાણે તે એક વિશેષ પ્રકારની સત્તા વિકસિત કરે છે. જીવ સ્વયં અર્જિત કરેલા ગુણો અનુસાર જ તેને અમુક વિશેષ શ્રદ્ધાયુક્ત કહેવામાં આવે છે. ભગવાન કહે છે, સત્વગુણ મનુષ્ય દેવોની પૂજા છે, રજોગુણ મનુષ્ય અસુરોની પૂજા કરે છે, અને તમોગુણી લોકો ભૂત પ્રેત કરે છે. પ્રકૃતિના ગુણો પ્રમાણે શરીરના વિકાસ માટે જવાબદાર પરિબળો આહાર, યજ્ઞ, તપ, શરીરનું, મનનું અને વાણીનું અને દાન બાબત સમજાવે. ભગવાન ઓમ, તત્સત અને સત વિશે જણાવે છે. અને કાલે આપણે 18મા અધ્યાયમાં ઉપસંહાર ત્યાગની ભૂમિકા વિશે સમજીશું. હું સંન્યાસનો ઉદ્દેશ અને ત્યાગના જીવન વિશે પણ જાણવા ઈચ્છું છું. પ્રશ્નનો જવાબ આપતા ભગવાન સમજાવે છે, યજ્ઞ, દાન તથા તપ આ બધા કાર્યો કોઈ પણ પ્રકારની આસક્તિ કે ફળની આશા રાખ્યા વગર અવશ્ય કરવા જોઈએ. સર્વ કર્મોની સિદ્ધિ માટે 5 કારણ, 3 પ્રેર બળદ અને 3 સંગઠન હોય છે. ભૌતિક પ્રકૃતિના 3 ગુણો પ્રમાણે જ જ્ઞાન, કર્મ, કર્તા, બુદ્ધિ, વૃત્તિ અને સુખના 3 પ્રકાર હોય છે. વર્ણ અને લક્ષણો સમજાવે છે, અને દરેક મનુષ્ય પોતપોતાના કર્મના ગુણોનું પાલન કરીને પરમેશ્વરને પામી શકે છે. શુદ્ધ ભક્તિ દ્વારા જ વ્યક્તિ વૈકુંઠ સુધી પહોંચી શકે છે. વ્યક્તિ તેના સ્વભાવની વિશેષ બનીને કર્મ કરવા ફરજિયાત પ્રવૃત્ત થાય છે. પરમેશ્વરની શરણાગતિ દ્વારા જ પરમ શાંતિ, પરમ ધામ અને સર્વ પાપોમાંથી મુક્તિ પ્રાપ્ત થાય છે. જે કૃષ્ણ ભાવના પ્રસાર અને પ્રચારમાં વ્યસ્ત છે, તેને ભગવાન કૃષ્ણ દ્વારા શુદ્ધ ભક્તિ અને સનાતન ધામ પ્રાપ્ત થાય છે. હરે કૃષ્ણ. ખૂબ આભાર બધાને જોડાવા માટે. વાંચા કલ્પતરુભ્ય છે, કૃપા સિંધુ ભ્યઃ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ. હરે કૃષ્ણ સર, ખૂબ આભાર જોવા માટે.